हरे कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। श्रील प्रभुपाद की जय। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। તમારા બધાનો આભાર છે। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण काव्या माताजी, बहुत सरस। हरे कृष्णा प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। यंग डिवोटी હતા, કોણ હતા, શું નામ છે એમનું? हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण माताजी, हरे कृष्ण। તો ઘણા બધા લોકોએ ઓડિયો ઓફ વિડીયો ઓન સાથે સરસ માળા કરી છે। આજે જેમને માળા કરી એમાં કાવ્યા માતાજી સૌથી પહેલા યંગ, સૌથી આગળ, ખુશી માતાજી એમને આજે પણ 4 માળા કરી નાખી છે, વેરી નાઇસ। કેયુર પ્રભુજી, જયશ્રી માતાજી, કોકિલા માતાજી, જલ્પા માતાજી, ખુશી માતાજી, દીક્ષિતા માતાજી, વર્ષા માતાજી, લીના માતાજી, નયના માતાજી, ઉર્વશી માતાજી, ઋત્વી માતાજી અને તેજસ પ્રભુજી, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર છે જપ યજ્ઞમાં જોડાવા માટે। અને વી હેવ 5 મિનિટ્સ ટુ ગો, તો એક કીર્તન થઈ શકે છે। જલ્પા માતાજી, हाँ કીર્તન સરસ। हाँ प्रभु जी। यस। हरे कृष्णा। हरे नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषाय शून्यवादी पाश्चात्यादेशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंदा श्री अद्वैता गदाधर श्रीवासादि गौर भक्तवृंदा। हरे कृष्णा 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 हरे हरे, हरे रामा राम रामा हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे रामा राम रामा हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे रामा राम रामा हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे रामा राम रामा हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे रामा राम रामा हरे हरे, हरे कृष्णा
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Ram Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Ram Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Ram Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Ram Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Ram Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Ram Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Jaya Nitai Gauranga, Jaya Nitai Gauranga, Jaya Nitai Gauranga, Jaya Nitai Gauranga, Jai Radha Krishna Chandra, Radha Krishna Chandra Radhe, Jai Srila Prabhupada, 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 Jai Srila Prabhupada. Hare Krishna Prabhuji, Hare Krishna everyone. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. બહુ જ Thank you Prabhuji. આપણે હાર્દિક કીર્તન થયું છે, Hare Krishna. બહુ સરસ છે. ઓકે, સો વી આર 25. ઓકે, આપણે શરૂ કરીએ. મીનવાઇલ આઈ હોપ કે તમે બધા ક્વિઝ એટેન્ડ કરતા જશો અને પ્લીઝ ડુ ઇટ. બધાની 12 ઉપર તો લગભગ 50 જણાની ક્વિઝ પહોંચી ગઈ છે 12મા અધ્યાય ઉપર. અત્યારે આઈ થિંક 16મા સુધીની સર્ક્યુલેટ થઈ છે. તો પ્લીઝ એટેન્ડ ઓલ ધોઝ ક્વિઝિસ અને શ્રદ્ધાવાનનું ફોર્મ જરૂર ભરો. અને આજે સવારે નિવેદિતા માતાજીએ ગ્રુપમાં લેવલ 2નું ફોર્મ પણ સર્ક્યુલેટ કરેલું છે, તો એ પણ જરૂર ભરો. તો વી વિલ સ્ટાર્ટ ટુડે. શેર ધ સ્ક્રીન. ઓકે, મારી સ્ક્રીન દેખાય છે? હા પ્રભુજી, દેખાય છે. થેન્ક યુ. Yes Prabhuji. So we start with Mangalacharan. Srila Prabhupadani Jai. Om Ajnanatimirandhasya Jnananjana Salakaya Chaksurunmilitam Yena Tasmai Shri Guruve Namah. Shri Chaitanya Manobhishtam Sthapitam Yena Bhutale Swayam Rupam Kadamayam Dadati Swapadantikam Vandeham Shri Gurum Shri Yutam Padakamalam Shri Gurum Vaishnavanscha Shri Rupam Sagrajatam Sahagana Raghunathanvitam Tansajivam Sadvaitam Savadhutam Parijana Saitam Krishna Chaitanya Deva Shri Radha Krishna Padan Sahagana Lalitan Shri Visakhanscha He Krishna Karuna Sindhu Deenbandho Jagatpate Gopesha Gopika Kanta Radha Kanta Namostute Tapta Kanchana Gaurangi Radhe Vrindavaneshwari Vrishabhanu Sute Devi Pranamami Haripriye Vancha Kalpatarubhyascha Kripa Sindhubhya evacha Patitanam Pavanebhyo Vaishnavebhyo Namo Namah.
अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। श्रीला प्रभुपाद की जय। Okay, we are on chapter number 17. Only 2 days to go. Last બે અધ્યાય છે આપણા. આજનો અધ્યાય જે છે એનું નામ છે શ્રદ્ધાના વિભાગો. ઓકે, હરે કૃષ્ણ. શ્રદ્ધાના વિભાગો, 3 વિભાગો, એ આજના અધ્યાયનું નામ છે. 17મો અધ્યાય છે. અને આપણને લાગે કે શ્રદ્ધા શું છે, શ્રદ્ધાના વિભાગ એ તો કદી સાંભળ્યું જ ના હોય. હા, શ્રદ્ધા એટલે શ્રદ્ધાવળી, શ્રદ્ધાના વિભાગ શું હોય? ઘણા બધા લોકોમાં તો હોતી જ નથી, 0, રાઈટ, નેગેટિવમાં. કારણ કે પેલું પાશ્ચાત્ય આપણું બધું ભણતર આખું વેસ્ટર્ન છે ને, એટલે પહેલા શ્રદ્ધાને 0 કરી નાખવાની. એમનો કાયદો એ છે. એકચ્યુઅલી જયારે અંગ્રેજો અહીંયા આવ્યા તો એમને જોયું કે ઇન્ડિયનો તાબે થતા નથી, બધા પોતપોતાની મરજી મુજબ કામ કરે છે અને કોઈને પડી નથી કશી. એટલે એમને ગમે તેટલું આપણે કંટ્રોલમાં લાવવાનો પ્રયત્ન કરીએ, કંટ્રોલમાં આવતા નથી. એટલે મેક્સ મુલર જે હતો એમનો એજ્યુકેશનિસ્ટ કહો કે ફિલોસોફર કહો કે એને અહીંયા મોકલવામાં આવ્યો સ્પેશિયલી સ્ટડી કરવા માટે. એટલે એ અહીંયા આગળ રહ્યો ઘણા વર્ષો, દશકા સુધીનું એને અધ્યયન કર્યું ને પછી એને કીધું કે ભારતીયોને જો ખરેખર આપણા તાબામાં કંટ્રોલમાં લાવવા હશે અને એમને ઘેટા જેવા બનાવવા હશે કે ભાઈ ઘેટાના ટોળું જ્યાં કે ત્યાં જાય એવી રીતે, તો એમની શ્રદ્ધા નીકાળવી પડશે. શ્રદ્ધા નીકળી જશે ને તો પછી બાકી બધું શક્ય છે. મુગલો આવ્યા, મુગલ કહેવાય ને, મુગલો આવ્યા અને એમને મંદિરોનો ખાલી નાશ કર્યો. એમની જે બુદ્ધિ કહેવાય એટલે સુધી પહોંચતી હતી કે મંદિરનો નાશ કરીએ તો શક્ય છે કે ધર્મને દબાવી શકાય, પણ એનાથી એટલી બધી ઇફેક્ટ ના થઈ. પણ અંગ્રેજો જે આવ્યા, અંગ્રેજોએ મંદિરે જવા માટેની શ્રદ્ધાનો જ નાશ કરી દીધો. એટલે એનાથી પછી ધીમે ધીમે જે નેક્સ્ટ જનરેશન ટુ જનરેશન પછી જે જનરેટ થઈ એ બધી એટલે કહેવાય ને ઘેટાના ટોળા જેવી રીતે એમ કે ભાઈ ખાઓ પીઓ અને જેને કહેવાય કે જિંદગી શેના માટે છે, તો કે પશુ જે કરે એ બધું જ આપણે કરી જોઈએ, બહુ થઈ ગયું, દેટ ઇઝ ઓલ રાઈટ. એટલે શ્રદ્ધાનો નાશ કરી નાખ્યો. હવે થોડી ઘણી શ્રદ્ધા બચી હોય તો પછી આપણે વિચારીએ કે શ્રદ્ધાના વિભાગો એટલે શું, તો એ આપણે જોઈશું. અહીંયા આગળ એક સુંદર ચિત્ર છે, અદ્ભુત દ્રશ્ય છે. વૃંદાવનના વનમાં કૃષ્ણજી મોરલી વગાડી રહ્યા છે અને પાછળ જુઓ તો ગાયો અને ગોપબાળો આનંદ કરતા કરતા આવી રહ્યા છે. એક હરણ છે સરસ પ્રભુની બાજુમાં. ઘણા બધા ચિત્રમાં હોય છે હરણ. એ હરણ એક બાજુમાં પણ, એટલે ટોટલ 2 હરણ છે, એક સામે છે એક બાજુમાં છે. એમની સાથે છે મયુર છે, મોર છે અને રાધાજી અને એમની સખીઓ છે. તો આખું જે ચિત્ર છે, કમળ છે, ઝરણું છે બાજુમાં અને સરસ ઝાડની નીચે ભગવાન ઊભા છે. એટલે આ જે છે એ ચિત્ર જે છે આપણામાં સ્વાભાવિક શ્રદ્ધા ઉત્પન્ન કરે, ભલે કોઈ પણ પ્રકારની શ્રદ્ધા હોય. દાખલા તરીકે હરણ કે ગાય કે કમળ જેવી શ્રદ્ધા હોય કે મોર જેવી શ્રદ્ધા હોય તો આપણે કેવા ભાવમાં, શાંત ભાવમાં ભગવાનને ભજીએ છીએ એમ ગણી શકાય. અને ત્યાં આગળ આપણે વાત થઈ હતી એમ દિવ્ય જગતમાં બધું જ કેવું હોય છે, દરેક જે વસ્તુ હોય કે વ્યક્તિ હોય કે પશુ હોય તો એને વાચા પણ હોય અને જેને કહેવાય કે ત્યાં પણ એ ભગવાનની સેવામાં આનંદનો અનુભવ કરતા હોય, પ્રત્યેક પ્રકારનો આનંદ. તો આ બધું શાંત ભાવ છે. પછી જે પાછળ ગોપબાળો આવે છે એમનો સાખ્ય ભાવ છે, ફ્રેન્ડશીપમાં આનંદ કરે. પછી જે રાધા રાણી છે એમનો માધુર્ય ભાવ છે. તો એ રીતે 3 ભાવ આ ચિત્રમાં આપણને દેખાય છે. કે છે ને કે વૃંદાવન છે ને એ ભગવાનનું ઘર છે. એટલે જો તમે ગોલોક વૃંદાવન સુધી પ્રગતિ આપણે કરી શકીએ તો આપણને ભગવાનના ઘરમાં રહેતા હોય એવી અનુભૂતિ થાય. તમારા ઘરમાં તમારા કોઈ પણ માતા પિતા કે કોઈ બહુ મોટી પોઝિશન પર હોય, બહુ જ પાવર હોય, બહુ જ પૈસા હોય, પણ ઘરમાં હોય તો કેવું કે ઘરના પોતાના હોય ને અંગત. બહાર જાય તો લોકો કે આવો આમ મોટા, જેને કહેવાય કે મોટા ભા કરે એવું કરે, પણ ઘરમાં તો કેવા અંગત જ હોય ને. એટલે એમને
જેને કહેવાય કે પર્સનલી તમે એ ટચ કરી શકો. એટલે વૃંદાવનમાં કોઈ જાણતું નથી કે કૃષ્ણ ભગવાન છે. ગોલોક વૃંદાવનમાં તમે જાઓ તો તમને જે ભાવથી ત્યાં આગળ પોઝિશન સેવા મળે તો એ ભાવ એવો હોય કે જેમાં ભગવાન નથી એમ. તમે ભગવાનના સખા હો તો સખાના ભાવમાં. અને વૈકુંઠ છે એ ભગવાનની ઓફિસ છે. એટલે ઓફિસમાં ભગવાન બોસની જેમ, બોસ કેવી રીતે હોય, બીજા બધા સાથે જે બધા ભગવાનના ભક્તો હોય ભગવાનને દાસ્ય ભાવે ભજતા હોય. એટલે હાઈએસ્ટ પોઝિશનનું આ ચિત્ર છે. અને બેસ્ટ શ્રદ્ધા જો ડેવલપ થાય તો એ ક્યાં પહોંચી શકાય એની પીક જે છે એ આ ચિત્રમાંથી આપણને જાણવા મળે છે કે ધીસ ઇઝ ધ પીક. અને એ પામવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. શ્રદ્ધાને ડેવલપ કરવાથી શું થશે તો આ થશે એમ. આપણે ત્યાં સુધી પહોંચી શકીએ અને શાશ્વત જીવન, જન્મ મૃત્યુ જરા વ્યાધિ વગરનું જીવન. ગઈકાલે ભગવાને કીધું 16મા અધ્યાયમાં કે મારો જે મારું લોક છે કેવું છે, ન તદ્રાસાય તે સૂર્ય ન શશાંકો ન પાવક યદગત્વાન નિવતંતે તદ્ધામ પરમમ. ત્યાં સૂર્ય નથી, અગ્નિ નથી, કારણ કે એની જરૂર નથી ત્યાં આગળ. ત્યાં પ્રકાશ સાર્વત્રિક હોય છે. ત્યાં આગળ તમારે નિંદ્રાની જરૂર નથી, ત્યાં તમારે શ્વાસ લેવાની જરૂર નથી. ઓટોમેટિક જે સ્પિરિચ્યુઅલ બોડી છે એ ભગવાનના જેવું શરીર છે, એક્ઝેક્ટ રિપ્લિકા ઓફ ધ લોર્ડ. એટલે એમાં આહાર, નિંદ્રા, ભય, મૈથુનની બિલકુલ જરૂરિયાત ના હોય. ત્યાં આગળ જે દિવ્ય આનંદ હોય એનો જ રસપાન કરે અને એ નિત્ય નવીન હોય, જેની વિવિધતા કન્ટિન્યુઅસ આપણને મળ્યા કરે. ઓકે, વિથ ધેટ ભગવાનના ચરણ કમળમાં પ્રણામ કરી આપણે 17મો અધ્યાય શરૂ કરીએ. બહુ સરસ અધ્યાય છે. એમાં આપણને ઘણું બધું જાણવા મળશે. ડાયટ પ્લાન કેવી રીતે કરવો. હા, ડાયટ પ્લાન, વોટ ઇઝ ધ ફૂડ ટુ ટેક, રાઈટ. પછી ઘણા બધા પ્રશ્નો આપણને આગળના અધ્યાયમાં આવ્યા હતા કે દાન કરવું કેવી રીતે કરવું, તપ કરવું એટલે જે ઉપવાસ તપ એ કેવી રીતે કરવું, તપ, દાન અને યજ્ઞના પ્રકારો. આ બધાના 3 પ્રકારો ભગવાન આપણને વર્ણવશે. સૌથી પહેલા આહારના પણ વર્ણવશે. તો પહેલા શ્લોકમાં અર્જુનજી કહે છે, હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે તેમની કઈ સ્થિતિ છે? તેઓ સત્વગુણી છે કે રજોગુણી છે? ઓકે, તો દરેક અધ્યાયનું છે ને એક કનેક્શન આગલા અધ્યાય સાથે છે. આપણે વાત થઈ હતી, રાઈટ. તો ગયા અધ્યાયના એન્ડમાં ભગવાન એને જે છેલ્લા 2 શ્લોક છે એની સાથે આ અધ્યાયનું કનેક્શન છે. એકચ્યુઅલી ભગવાન જયારે ગીતા કહેતા હતા અને અર્જુન જયારે પ્રશ્ન પૂછતો હતો ત્યારે એવું ના થાય કે ભાઈ આ 2 પ્રશ્ન પૂછી 2 શ્લોક બોલી ગયા પછી કે હવે ઉભા રહો હવે 17મો અધ્યાય ચાલુ થાય છે. એવું ના હોય ને. એ તો ગીત જ છે આખું. અર્જુન કાવ્યમાં એક પ્રશ્ન પૂછે છે અને ભગવાન કાવ્યમાં જવાબો આપે છે. એટલે અધ્યાય તો એટલા માટે આચાર્યોએ પાડ્યા કે જેથી કરીને આપણે એને સમજવામાં સરળતા રહે. અધરવાઇઝ ભગવાન જયારે બોલ્યા તો કન્ટિન્યુટીમાં બોલ્યા છે. એટલે એ જે 16મા અધ્યાયનો એન્ડ છે, દાખલા તરીકે 16મો અધ્યાય આખો શેના માટે લીધો કે દૈવી અને આસુરી પ્રકૃતિ જે છે અથવા દૈવી ને આસુરી ગુણો છે એનું વર્ણન કર્યું, બરાબર. પણ અર્જુન કહે છે કે એક તો તમે એક્સ્ટ્રીમ કહી દીધા કે જે દૈવી હોય એટલે બધા જ જેને કહેવાય ગુણોને કેળવે અને બધું જ શાસ્ત્રની આજ્ઞા પ્રમાણે બધું કામ કરે, બરાબર, બધા ભગવાનને ભજે. પણ બીજા જે છે એ એવા છે કે બિલકુલ ભજતા નથી, એમ શાસ્ત્રને માનતા નથી ને જેને કહેવાય જીવનનું જે બહુ જ મોટામાં મોટો આપણને અવસર મળ્યો છે મનુષ્ય જીવનનો એને આપણે એકદમ નકામો ગણીને ફેંકી દે. આપણે વાત થઈ હતી ને કે આપણી પાસે સારામાં સારો મોંઘામાં મોંઘો લાખો રૂપિયાનો મોબાઈલ હોય, આપણે એને ખાલી પેલા પેજના વજનિયા તરીકે પણ વાપરી શકીએ. આપણે પેલું પેપર વેઇટ હોય ને, પેપર વેઇટ તરીકે. અને એ જ મોબાઈલને તમે બીજી ઘણા બધા કામ કરવા માટે તમે વાપરી શકો. તમારે નક્કી કરવાનું છે કે તમારે શું યુઝ કરવું છે. તો એવી જ રીતે આટલું અમૂલ્ય જીવન છે તો એને અમુક લોકો બિલકુલ જોવે જ નહીં. આપણે જેવી રીતે અહીંયા ભગવદ્ ગીતાનું રસપાન કરીએ છીએ બિલકુલ એમને એવી ઈચ્છા જ ના થાય, રાઈટ. તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ છે કે એવા લોકોની વચ્ચે આ 2 જણની વચ્ચે જે ત્રીજા પ્રકારના લોકો છે એના માટે અર્જુન પૂછે છે. અર્જુન એવું કહે છે કે ભગવાન તમે એવું કીધું એક દેવો છે, એક અસુરો છે, એ બધું બરાબર છે તમે કીધું એ, પણ એક મિનિટ, પણ ત્રીજા જે એવા લોકો છે કે જે બિચારા અસુર બી નથી અને દેવ સુધી પણ નથી પહોંચી શકતા, રાઈટ. તો એવા લોકોનું શું? વચ્ચેના લોકો. હવે એ વચ્ચેના લોકો કેવા છે એનું વર્ણન કરવામાં આવ્યું છે, જેનું આપણે ભારતમાં બી આવા ઘણા બધા મળે. એવા લોકો કેવા કે એ લોકોમાં થોડીક શ્રદ્ધા છે પણ એ શાસ્ત્ર વાંચવા કે શાસ્ત્રના નિયમોનું પાલન કરતા નથી, કે એમને એવો સત્સંગ બી પ્રાપ્ત નથી, એમને એવો મોકો નથી મળ્યો, પોતાની જ્યાં જેમ શ્રદ્ધા બેસે એમ કામ કરે. અર્જુન
આપણા માટે જ પ્રશ્નો પૂછી રહ્યા છે અર્જુનજી, રાઈટ? તો એ કહે છે કે તમે એનું શું વાત કરો છો, કે એ લોકો અહીંયા આગળ લખ્યું છે પૂજા કરે, અથવા તમે ઇંગ્લિશ કે હિન્દીમાં વાંચો તો એમની શ્રદ્ધા હોય, પોતાની કલ્પના પ્રમાણે કરે, શાસ્ત્ર પ્રમાણે ના કરે. ભગવાને ગયા અધ્યાયમાં જ કીધું, ઇતિ શાસ્ત્ર વિધિ મુત્સૃજ્યમ, મેં આ સર્જન કર્યું છે શાસ્ત્રોનું, રાઈટ? એના પ્રમાણે આપણે કરીએ તો દેટ ઇઝ પ્રોપર. પણ એ પ્રમાણે નહીં ને, પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે, શ્રદ્ધા રાખે, એ લોકો કેમાં ગણાય? એટલે અર્જુન આપણા બધા માટે આ ક્લેરિટી લેવા માટે આ પ્રશ્ન કરી રહ્યા છે. એટલે આપણે ભગવાનનો જવાબ સાંભળીએ, બહુ ઇન્ટરેસ્ટિંગ જવાબ છે, એમાં આખો અધ્યાય આવશે અને આપણને આ બધું જ જ્ઞાન મળશે. શ્રી ભગવાન વાચ ત્રિવિધા ભવતી શ્રદ્ધા દેહિનામ સા સ્વભાવજા સાત્વિકીમ રાજસી ચૈવમ તામસી ચેતિ માં તામ શૃણુ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે છે, સત્વગુણી, રજોગુણી તથા તમોગુણી. હવે આ વિશે મારી પાસેથી સાંભળ. એટલે ભગવાને હવે ક્લેરિટી આપી કે ઓકે, મેં તો તને દેવ ને અસુર 2 કેટેગરીમાં કીધા હતા, પણ વચ્ચેની બી કેટેગરી હોય તો એને કેવી રીતે સમજવું. અને આ બધું શું છે, આ બધું સમજવાથી છે ને આપણને 2 લાભ થાય. એક તો આપણે પોતે કયા કેટેગરીમાં ફોલ કરીએ છીએ એ આપણને ખબર પડે, રાઈટ? અને દરેક કેટેગરીનો રસ્તો હોય તો એ રસ્તો બી જાણવા મળે. અને બીજું, આપણે બીજાને પણ જજ કરી શકીએ. બીજાને જજ કરવાનું એટલે એને ક્રિટિસાઇઝ કરવાનું એવું નહીં કે આ તો આવો જ છે, આને ખબર નથી પડતી, એના માટે નહીં જજ કરવાનું. પણ જજ કરવાથી તમે એની સાથે કેવી રીતે વર્તાવ કરવો એ તમને ખબર પડે. પ્રભુપાદ એવું કહે છે કે ઇવન ભક્તોમાં પણ 3 પ્રકારના ભક્તો હોય, રાઈટ? એક એકદમ નિકૃષ્ટ ભક્ત, એક મધ્યમ કક્ષાના ભક્ત, એક ઉચ્ચ ભક્ત. તો નિકૃષ્ટ ભક્તને કેવું હોય કે એને ખબર ના પડે, એ ક્લાસિફાય ના કરી શકે કે કયા પ્રકારના ભક્ત છે બીજા. પણ મધ્યમ પ્રકારનો છે એ ત્રણેયમાં ક્લાસિફાય કરી શકે. અને ઉચ્ચ પ્રકારનો ભક્ત છે એ તો બધાને પોતાનાથી મોટા જ માને છે. એ તો એમ કે મારા જેવું ખરાબ કોઈ નથી. એટલે એ કૃષ્ણદાસ કવિરાજ જેમને ચૈતન્ય ચરિતામૃત લખ્યું એનું ઉદાહરણ આપતા હોય છે પ્રભુપાદ વારે વારે. એટલે એ પોતાને એકદમ શુલ્લક ગણે, એવું કે મારું નામ જે લેશે એના બધા પુણ્ય જે હશે એ બધા નષ્ટ થઈ જશે, એવી રીતે વાત કરે. પણ એ ઉચ્ચ ભક્તની વાત થઈ. તો એવી રીતે ભગવાન જે છે એ અહીંયા આગળ હવે 3 પ્રકારના જે શ્રદ્ધા છે એની અર્જુનને વાત કરે છે કે ઓકે શ્રદ્ધા હોઈ શકે છે, અલગ અલગ શાસ્ત્ર સિવાયની બી શ્રદ્ધા હોઈ શકે છે માણસમાં. કારણ કે કંઈ જોયું હોય, કંઈ સાંભળ્યું હોય. અને એ ઉપરાંત આજકાલ તો કેવો જમાનો છે કે પેલી સ્વતંત્ર બુદ્ધિનો જમાનો છે. મને એમ લાગે છે કે આ યોગ્ય છે એટલે આ પ્રમાણે કરવી જોઈએ, આ પ્રમાણે મારી શ્રદ્ધા હોવી જોઈએ. કોઈ એમ ના કે ના ભાઈ ભગવદ્ ગીતામાં શું લખ્યું છે તમે એને વાંચો. બેસ્ટમાં બેસ્ટ એપિક ઓફ ઓલ ધ પુરાણાસ, ઓલ ધ વેદાસ એન્ડ ઓલ ધ ઉપનિષદ શું છે? ભગવદ્ ગીતા. ભગવદ્ ગીતામાં શું લખ્યું છે એટલું આપણે સમજી લઈએ તો આપણું કામ થઈ જાય. આપણે સાચા ગુરુ પાસે જઈએ, આપણને સાચી દિશા મળે તો આપણને ખબર પડી જાય, રાઈટ? પણ કોઈને એ કરવું નથી હોતું. તો અહીંયા હવે ભગવાન સમજાવે છે, આપણે સમજીએ. સત્વગુણી, રજોગુણી અને તમોગુણી. આપણે 14મા ચેપ્ટરમાં 3 ગુણ સમજ્યા, રાઈટ? સત્વ, રજસ ને તમસ. અને જેમને ક્વિઝ આપી હશે એમને તો ખબર હશે કે ઓછામાં ઓછી એમને 10 થી 15 ક્વેશ્ચન સત્વ, રજસ, તમસ ઉપરના એટેન્ડ કરી લીધા હશે. એટલે કોન્સેપ્ટ બહુ ક્લિયર થઈ જાય. તમે એ ક્વેશ્ચનનો આન્સર આપવા માટે કાં તો પેલી પીપીટી જે પીડીએફ છે એ વાંચો, કાં તો ભગવદ્ ગીતા વાંચો, એટલે તમને આ કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય. આ એક બેસિક નોલેજ છે, રાઈટ? તો ત્રીજા શ્લોકમાં ભગવાન કહે છે, હે ભરત પુત્ર, પ્રકૃતિના ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો અનુસાર જ તેને અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. એટલે આપણે જે ગુણમાં હોઈએ, ઇંગ્લિશમાં મોડ કહે છે એને, મોડ ઓફ ફેશન નહીં, મોડ ઓફ પેશન, મોડ ઓફ ઇગ્નોરન્સ એટલે તમોગુણ, અને મોડ ઓફ ગુડનેસ એટલે સત્વગુણ. તો ભગવાન કહે છે જેવા આપણા ગુણ હોય એવી આપણી શ્રદ્ધા હોય. સિમ્પલ છે. યજંતે સાત્વિકા દેવાન અક્ષરક્ષાંસી રાજસા પ્રેતાન ભૂત ગણાંશ્ચાન્યે યજંતે તામસા જના. કહી દીધું, આખું બેન્ચમાર્ક સેટ કરી દીધું. હવે સત્વગુણી મનુષ્યો દેવોને પૂજે છે, રજોગુણી મનુષ્યો અસુરોની પૂજા કરે છે, તમોગુણી લોકો ભૂત પ્રેતને પૂજે છે. એટલે જોઈને જ ખબર પડી જાય કે માણસની શ્રદ્ધા કેવા પ્રકારની છે, અથવા માણસ કેવા ગુણમાં છે, રાઈટ? દેવોને પૂછતો હોય, જાત જાતના ભાતના દેવો હોય, અને કંઈક જોઈતું હોય તો કે ચલો XYZ દેવને પૂજીએ. અને એટલા બધા એમનું તો પેલું ફાસ્ટ ફૂડ જેવું કામ હોય ને,
ફાસ્ટ ફૂડમાં આ ના ભાવ્યું તો પેલું બનાવી દો, આ ના ભાવ્યું તો આ ખાઈ લઈએ, રાઈટ? બધું જ પેલી મેગી ઇન 2 મિનિટ્સ એના જેવું. એટલે કે ગણપતિથી કામ નથી ચાલતું તો હવે કાલી લાવો, કાલીથી કામ નથી ચાલતું તો સાંઈ લાવો. એટલે એમનું જે કહેવાય ને કે દેવી દેવતાઓનું યજન એ ચાલુ હોય, પણ છતાં પણ ભગવાન કહે છે કારણ કે આઈ હેવ એપોઇન્ટેડ ધેમ, કારણ કે દેવી દેવતા પાસે એપોઇન્ટમેન્ટ લેટર છે, રાઈટ? કે ફોર ધીસ પીરિયડ, આટલો કલ્પ છે, એટલા સમય માટે તમે અહીંયા આગળ લોકોને કામ કરો ને એ પ્રમાણે લોકોને પણ સદમાર્ગે વાળો. એટલે એમની પાસે એપોઇન્ટમેન્ટ લેટર છે, એમની પાસે જાય અને એમના જે બી તપ દાન યજ્ઞ જે બી હોય એ બધું કરે તો દે આર કોલ્ડ સત્વગુણી. ધેટ્સ ઓલ રાઈટ. બીજા રજોગુણી છે જે અસુરોની પૂજા કરે છે. આપણે આગળ પણ એક્ઝામ્પલ જોઈશું. જાત જાતના એમાં ડેમન્સ હોય છે. ઇવન પ્રભુપાદ ભાવાર્થમાં ઉદાહરણ આપે છે. તમે ભાવાર્થ વાંચશો તો એમને એક વ્યક્તિનું ઉદાહરણ આપ્યું છે કે જ્યારે બીજું વિશ્વયુદ્ધ ચાલતું હતું 1942 મે બી, તો કે કલકત્તામાં એક માણસ હતો, એ હિટલરની પૂજા કરતો હતો. કેમ? તો કે બીજું વિશ્વયુદ્ધ થયું ને એટલે વસ્તુઓની અછત જનરેટ થઈ અને કાળા બજાર થયા, અને કાળા બજારમાં એ ખૂબ પૈસા કમાઈ શક્યો. એની આવડત જ કાળા બજારની હતી, સીધો ધંધો તો એને આવડે એવો નહોતો. એટલે હિટલરનો ફોટો લગાવીને હિટલરની પૂજા કરતો હતો. એટલે આવા પણ લોકો હોય છે ને. આપણે તો અહીંયા આગળ ખ્યાલ છે કે કોઈ પણ વ્યક્તિનું મંદિર બની જાય. આપણે કોઈના પ્રત્યે એવું નથી, પણ સચિન તેંડુલકર ને અમિતાભ થી લઈને પોલિટિકલ જે લીડર્સ હોય એમના બી મંદિરો બની જાય. એટલે ધીસ ઇઝ ઓલ જેને કહેવાય કે રજોગુણી. અને તમોગુણી લોકો જે ભૂત પ્રેતને પૂજે છે. આપણને આશ્ચર્ય લાગે, પણ મેં તમને કીધું હતું કે આજની તારીખમાં પણ જેને કહેવાય કે લાખો લોકો ભૂત પ્રેતની પૂજા કરે છે. મેં તમને પશ્ચિમ બંગાળનું ગઈકાલે ઉદાહરણ આપ્યું હતું કે જ્યાં તંત્રના પુરાણો, તંત્રના વેદો, તંત્રના ઉપનિષદો એવું બધું સ્પેશિયલ કાઢવામાં આવે છે અને લોકો સ્પેશિયલ પૂજા કરે. આપણા નામનિષ્ઠા પ્રભુ ઉદાહરણ આપતા હતા. અમારે એક વખત વાત કરી તો કે લોકો સ્પેશિયલ જંગલમાં જાય અમાવસ્યાની રાત્રે અને કે ત્યાં આગળ જે પેલા એના ભુવા કહો કે તાંત્રિક કહો કે જે બોલાયા હોય એ કે જીવતા મુર્ગા ખાય કે એમની સામે. પછી કે એમનામાં પ્રેત આવ્યું છે, હવે પ્રશ્ન પૂછો. એટલે કોઈ વ્યક્તિ પોતાની પત્ની વિશે પ્રશ્ન પૂછે કે એનું કેમ આવો વ્યવહાર કરે છે. કોઈ કે મારા ત્યાં ચોરી થઈ હતી તો ધન ક્યાં આગળ છે મારું. એટલે લોકોને એવી આશામાં ને આશામાં આખી રાત ત્યાં આગળ કાઢતા હોય ને મોટા મોટા જેને કહેવાય કે ભયાનક અવાજો થતા હોય અને ભયાનક દેખાવ હોય એવી પરિસ્થિતિમાં એ લોકો કરતા હોય છે. એટલે આ પણ આખો એક પ્રકાર છે. તમોગુણી લોકો કહેવાય. એટલે તમને ખબર પડે, જેવું તમને ખ્યાલ આવે કે આને ભજે છે, એના ઉપરથી જ ક્લેરિટી આવી જાય કે એ વ્યક્તિનો ગુણ કયો છે. તો આ રીતે 3 ગુણો છે અને 3 પ્રકારના લોકો છે. જે લોકો દંભ તથા અહંકારને તાબે થઈને શાસ્ત્ર વિરુદ્ધ કઠોર તપ તથા વ્રત કરે છે, તેઓ કામ વાસના તથા આસક્તિ દ્વારા પ્રેરિત થાય છે. તેઓ મૂર્ખ છે અને તેઓ શરીરના તત્વોને તથા શરીરમાં રહેલા પરમાત્માને કષ્ટ આપે છે અને તેઓ અસુર કહેવાય છે. આપણે એક પ્રશ્ન બી આવ્યો હતો આગળના અધ્યાયમાં, રાઈટ? કે કેટલી હદ સુધી તપ કરવું જોઈએ. આ ફોટામાં તમે જુઓ છો, આ કઈ તપ કહેવાય? એમના હૃદયમાં શ્રદ્ધાનું એક ટીમ્પું પણ ના હોય. તમે માથું અંદર નાખીને એક જેને કહેવાય કે અસુરની જેમ પડ્યા રહો તો એ કઈ તમારું તપ છે? રાઈટ? તમે જુઓ અહીંયા આગળ બે ફોટામાં દેખાય છે. રાવણ હતો તો રાવણે આખો કૈલાસ પર્વત ઉપાડ્યો હતો, રાઈટ? અને પછી શિવજી એક ખાલી અંગૂઠો દબાયો, એમાં એનો હાથ દબાઈ ગયો હતો અંદર. આ બાજુ હિરણ્યકશિપુ દેખાય છે. આખા શરીર ઉપર, દેહ ઉપર ઉધઈ અને કીડીઓ ફરી વળી ત્યાં સુધી એને તપ કર્યું. પણ જ્યારે ભગવાન માગે આવે અને ત્યારે માગવા માટે મોં ખુલે ત્યારે ખબર પડે કે આ તો અસુર છે. કારણ કે એ માગે જ એવું બધું કે મને શાશ્વતતા જોઈએ, હું ક્યારેય મરું નહીં, મને એટલી શક્તિ આપો કે કોઈ હરાઈ ના શકે. આ બધું શેના માટે? તો કે મારા ભોગ ભોગવવા માટે. મને આ બધી શક્તિ મળે, મને લાંબુ આયુષ્ય મળે તો હું શું કરું? તો કે હું ભોગ ભોગવું, મને અખંડ ધન મળે અને ખૂબ સંપત્તિ મળે અને ખૂબ સાહસ હોય મારું અને હું ખૂબ ભોગ ભોગવું. બસ ધેટ્સ ઓલ મેટર ઓફ લાઈફ. એટલે ભગવાન શું કહે છે કે આ લોકો કેવા છે? કારણ કે ઘણા લોકો એવા ભયંકર તપ કરતા હોય છે, કઠોર તપ કરતા હોય છે. તમારે ક્વિઝ હતો તો ક્વિઝમાં બી આ પ્રશ્ન આવે કે કઠોર તપ અથવા વ્રત કરે તેને શું કહેવાય? કારણ કે એમનામાં જે તપ કરવા પાછળની જે ભાવના હોય છે શું હોય છે? મેઇનલી આસક્તિ અને કામ વાસના હોય છે. એટલે એમને ભગવાન તો એને મૂર્ખ કહે છે, કે મૂર્ખ કહેવાય કે સાવ આ ટેમ્પરરી બેનિફિટ માટે એ આટલું બધું તપ કરે છે. માગવું હોય તો પરમેનન્ટ બેનિફિટ માગો તમે.
લેટ્સ ગો બેક ટુ ગોડ હેડ. પ્રભુપાદ તો એવું કહે છે વારે વારે. અને એના કારણે શું થાય કે એના શરીરને તો કષ્ટ થાય, પણ આપણને ખબર છે, હવે આપણે 17મા અધ્યાય સુધી આવ્યા એટલે આપણને એટલું તો નોલેજ છે કે આપણા હૃદયમાં કોણ છે? એક આત્મા છે આપણો, અને એક બાજુમાં કોણ બેસે છે? પરમાત્મા છે. એટલે પરમાત્માને પણ કષ્ટ થાય છે. એવું ભયંકર એ લોકો કઠોર તપ કરતા હોય છે. એટલે એને શું કહેવાય? એને અસુર કહેવાય. જો અન્ન સત્વગુણી મનુષ્યોને પ્રિય છે, જે અન્ન સત્વગુણી મનુષ્યોને પ્રિય છે, હવે ડાયટિંગ પ્લાન આવી ગયો. સો વી શુડ ફોકસ કે વોટ ઇઝ ડાયટ પ્રિસ્ક્રાઇબ ફોર સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ. આધ્યાત્મ જ્ઞાનમાં પ્રગતિ કરવા માટેનો ડાયટ પ્લાન શું છે? તો ભગવાન બતાવે છે. જે અન્ન સત્વગુણી મનુષ્યોને પ્રિય છે તે આયુષ્ય વધારનાર, જીવન શુદ્ધ કરનાર, બળ, સ્વાસ્થ્ય, સુખ અને તૃપ્તિ આપનારું હોય છે. આવું અન્ન રસયુક્ત, સ્નિગ્ધ, પોષણ કરનારું, હૃદયને ભાવે એવું હોય છે. તો આ નંબર 1 પ્રકારનું અન્ન થઈ ગયું. એટલે ઇન ઓર્ડર ટુ પ્રોગ્રેસ ઇન સ્પિરિચ્યુઅલ લાઈફ વોટ વી શુડ ઇટ, એ ભગવાને અહીંયા આગળ કીધેલું છે. રસ, આપણું અન્ન કેવું હોવું જોઈએ? આયુષ્ય વધારનાર હોવું જોઈએ, જીવનને શુદ્ધ કરનાર હોવું જોઈએ, બળ આપે, સ્વાસ્થ્ય આપે, સુખ આપે અને તૃપ્તિ આપે. રસયુક્ત, સ્નિગ્ધ અને પોષણ કરનાર અને ભાવે એવું. હવે બીજા પ્રકારનું આવ્યું, અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુખ્ખું, બળતરા કરનારું. જરા તમે તડકા મારજો કે શાકમાં, રાઈટ, એકદમ તીખું બનાવજો એમ. પછી એકદમ ખાટું હોય, કડવું હોય, ખારું હોય. બળતરા કરનારનું અન્ન રજોગુણી મનુષ્યોને પ્રિય હોય છે. અને આવું અન્ન ખાવાથી શું થાય? એનો એ ડાયટ પ્લાનનો આફ્ટર ઇફેક્ટ શું છે એ પણ ભગવાન અહીંયા જ કહી દે છે, રાઈટ. એમાં કહે છે, આવા અન્ન દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. એટલે આ બધું અન્ન ખાઈએ, નો પ્રોબ્લેમ, ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ. ઇવન દુઃખ તો એવી વસ્તુ છે કે જે ઇમિડિયેટલી આવે. તમે જોશો કે આવા પ્રકારનું અન્ન જ્યારે આપણે પણ ખાઈએ, અથવા તો આવું જે રોજ જે ખાતા હોય, એ પછી એમના મનમાં ભલે આજુબાજુમાં એમને બધું જ પ્રાપ્ય હોય, ધન હોય, સંપત્તિ હોય, સગા સંબંધી હોય, બધું જ હોય, તો મનમાં એમને દુઃખ જ હોય. કારણ ના જડે, કંઈક પ્રોબ્લેમ છે. પણ બેસિક જે છે ઇનપુટ છે, બોડીના ઇનપુટ શું છે? બોડીના ઇનપુટ છે આપણે શ્વાસ લઈએ છીએ, અને આપણે મોં દ્વારા જે બી અન્ન અને પેય પદાર્થ ગ્રહણ કરીએ છીએ એ આપણા ઇનપુટ છે. આપણે ગાડીમાં પેટ્રોલ પુરાવા જઈએ તો પેટ્રોલ બી મિનિમમ 2 પ્રકારના તો પેટ્રોલ આવે ને. પેટ્રોલ કે તમે જે બી કહો, ડીઝલ કહો, તો પેટ્રોલ બી 2 પ્રકારના આવે. એક નોર્મલ આવે ને એક પેલું જેને કહેવાય કે હાઈ ઓક્ટેન પેટ્રોલ. હાઈ ઓક્ટેન પેટ્રોલ એટલે એમાં જે કાર્બન છે એમાં મિનિમમ બને, એન્જિનની લાઈફ વધે એનાથી, અને તમને એવરેજ સારી મળે, રાઈટ. તો એમાં પણ 2 પ્રકાર હોય છે કે એક પેટ્રોલ તમને કદાચ જો 80 રૂપિયા મળતું હોય તો બીજું પેટ્રોલ તમને 100 રૂપિયા મળે. જસ્ટ આ તો એમ જ કહું છું, ઇમિડિયેટલી કંઈ એના ભાવમાં જોવાનું નથી. પણ એટલો મોટો 20% ગેપ હોય. શું કામ ગેપ હોય? બીકોઝ એની આફ્ટર ઇફેક્ટ્સ અલગ અલગ હોય બંનેની, રાઈટ. એવી જ રીતે જે અહીંયા આપણું ફૂડ છે એ આપણા માટે, શરીર માટે પેટ્રોલ છે, રાઈટ. ઇટ ઇઝ અ ફ્યુઅલ ફોર અવર બોડી. અને ઇફ વી ઇન્ક્રીઝ ધ ક્વોલિટી ઓફ ફ્યુઅલ, then automatically the body, mind and soul, all three will be nourished, right. એને નરિશમેન્ટ મળે, તો એ પુષ્ટિ થાય એની. એના માટે આ આપણને નોલેજ આપે છે. જો દુઃખ થતું હોય કારણ વગર તો વિચારવાનું, બીજું કશું કારણ ના હોય ને, XYZ તમને કોઈ કારણ ના જડે ને છતાંય મન દુઃખમાં હોય તો વિચારવાનું કે શું ખાધું તું છેલ્લા અઠવાડિયાથી, શું મેનુ હતું ખાવામાં મારું. If you think and analyze and do proper, જેને કહેવાય ને કે એને એ કરો મોનિટર, તો તમને ખબર પડે કે આની કંઈક ઇફેક્ટ છે, રાઈટ. બીજું છે શોક. અનડ્યુ શોક થતો હોય ને, કે કંઈ કશું જ કારણ ના હોય, અથવા તો કારણ હોય પણ તમને લાગે કે આ કારણના કારણે મેં, ઠીક છે થોડો ટાઈમ મને એનો પ્રભાવ રહે, થોડુંક મને એવું લાગે, પણ કન્ટિન્યુઅસ કેમ એવું લાગે છે? તો સમજવાનું કે there is something we need to change. વોટ વી નીડ ટુ ચેન્જ. લોકો એવું કહે છે ઘણી વાર હવા ખાવાના સ્થળે જાય, રાઈટ. કોઈ જ્યારે તબિયત એકદમ ખરાબ હોય, કોઈ વૃદ્ધ માણસ હોય, અથવા તો ઇવન કોઈ યંગ માણસ હોય છતાં પણ તબિયત ખરાબ હોય, તો પછી ડોક્ટર એમ બીજું બધું જ્યારે રિપોર્ટ બધું કરાવી રહે ને એમ લાગે કે બીજો તો કંઈ પ્રોબ્લેમ જડતો નથી, અને કંઈક જેને કહેવાય કે બેસિક લેવલનો ઇસ્યુ છે. આજના ડોક્ટરોને પેલા વાત, પિત્ત, કફ ને 3 પ્રકારનું તો એમને આવડે નહીં,
તો એ લોકો રિપોર્ટ જોઈ લે, બધું ઓકે છે, તો કે હવે કે તમે એક કામ કરો, તમે થોડું છે ને ફરી આવો, હવા ખાવાના સ્થળે જઈ આવો. તો બહારની એટલે ત્યાંની જે હવા હોય, આપણે ઊંચા આપણે મે બી પર્વતોની નજીક જઈએ કે સમુદ્ર કિનારે જઈએ કે નદીના કિનારે ક્યાંય ચોખ્ખી હવા મળે, રાઈટ? એ ઇનપુટ આપણો ચેન્જ થાય છે ઓટોમેટિકલી. તમે ત્યાં જાઓ, ઇનપુટ ચેન્જ થાય, તમને અલગ ફિલિંગ લાગે છે, રાઈટ? તમને એમ લાગે કે કંઈક અલગ થયું. શું અલગ થયું? ઇનપુટ ચેન્જ થઈ ગયો તમારો. ત્યાં આગળ એર ઇઝ ક્વાઇટ પ્યોર, અને ત્યાંનું વાતાવરણ એવું હોય કે તે વાતાવરણમાં લાઈક આપણે અહીંયા ગુજરાતમાં છે તો નર્મદા કિનારો છે, રાઈટ? નર્મદા કિનારાના આખી કિનારો જે છે એને તપોભૂમિ કહેવાય છે. ત્યાં આગળ ઘણા બધા ઋષિ મુનિઓએ તપ કરેલું છે, લાખો હજારો વર્ષ. તમે ત્યાં જાઓ તો તમને સ્વાભાવિક છે અલગ થોડીક અનુભૂતિ થાય, રાઈટ? તો એવી રીતે જેવી રીતે હવા ચેન્જનો અનુભવ છે, એવી રીતે અન્ન ચેન્જનો બી બહુ મોટો અનુભવ છે. અને આ પ્રકારના અન્ન આપણે ખાઈએ, અતિશય કડવું, અતિશય ખાટું, ખારું, ગરમ, તીખું, લુખ્ખું, બળતરા કરનારું, આ બધું તમે ખાઓ તો દુઃખ, શોક અને રોગ એ વસ્તુ એવા છે કે તમને એવું લાગે કે મેં તો કંઈક ખોટું કર્યું જ નથી, રાઈટ? ઠીક છે, અમુક પૂર્વ કર્મો હોય કે તમારા આજીવનના બી કોઈ પાપ કર્મો હોય, દેટ ઇઝ ઓલ સેપરેટ. પણ સમટાઈમ્સ કશું જ એવું પરિસ્થિતિ ના હોય તો પણ આવું થતું હોય છે. એટલે અન્ન ઇઝ વન ઓફ ધ બિગ ઇનપુટ વિચ વી નીડ ટુ ચેન્જ. ત્રીજું છે, ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, સ્વાદહીન, બગડેલું, દુર્ગંધ મારતું, એઠું તથા અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું ભોજન એવા લોકોને પ્રિય હોય છે કે જે તમોગુણી છે. હવે આ તો અઘરું થઈ ગયું, રાઈટ? આજકાલના જમાનામાં મારા તો ઘણા બધા જેને કહેવાય કે કલીગ્સ કહો કે સાથે કામ કરવા વાળા કહો કે કોવર્કર્સ કે ફ્રેન્ડ્સ કે, તો એ લોકોના ઘરમાં તો લગભગ બધા જ જે હોય બીજી હોય, લાઈક હસબન્ડ વાઈફ બંને જોબ કરતા હોય. આપણા માટે બી ઘણા બધા લોકોનું હોઈ શકે છે એવું જીવન. તો અને હું તો પોતે, મને ખ્યાલ છે કે હું મે બી આઈ થિંક 10 years બિફોર હું જ્યારે બહાર ગયો હતો તો આઈ યુઝ ટુ સ્ટે ફોર ઓલમોસ્ટ 1 month ટાઈમ જાપાનમાં. તો ત્યાં આગળ બધા જે મારી સાથે હતા એ બધા શનિ રવિ આવે એટલે અઠવાડિયાનું બધું બનાવી લે. એટલે જે સબ્જી બનાવી હોય તો સબ્જી એક અઠવાડિયું ચાલે એટલી બનાવે અને પછી ફ્રીજમાં મૂકી દે 2 સબ્જી, અને સવારના ગરમ કરીને એ જ સબ્જી ડબ્બામાં ભરીને લઈ જાય, ડીપ ફ્રીઝરમાં મૂકી દે. અહીંયા આગળ બહુ ક્લિયરલી કીધું છે 3 કલાક પહેલા પણ ખાલી બનાવેલું હોય ને તો બી એ તમોગુણમાં આવે છે. એટલે તમને એ ખ્યાલ ના આવે કે ઠીક છે પેટ તો ભરાય છે, એટલે યુ ટ્રીટ યોર બોડી એઝ અ એનિમલ બોડી. પશુને કોઈ ચોઈસ નથી હોતી, રાઈટ? એને જે મળે એને ખાવું પડે છે. તો એ ટાઈપનું ટ્રીટમેન્ટ આપણે આપણા શરીર સાથે કરીએ તો આપણા જે વિચારો છે, આપણી જેને કહેવાય કે માનસિકતા છે, એનું લેવલ થોડું ડાઉન આવે, એમાં ચોક્કસ વાત છે. પણ આમાં પ્રભુપાદ તમે ત્યાં આગળ ડિટેલમાં ભાવાર્થ વાંચવાનો, ખાલી આ એકલું આઇસોલેશનમાં આ શું છે, આ ખાલી અનુવાદ છે. પણ અનુવાદનું ફર્ધર એક્સપ્લેનેશન જ્યારે આચાર્ય કરતા હોય ને તો આપણા માટે બધું ઇઝી થઈ જાય. કેવી રીતે ઇઝી થઈ જાય હું તમને સમજાવું કે એવું શક્ય ના હોય કે 3 કલાક સિવાયનું હોય તો ના ખવાય, રાઈટ? એવું શક્ય ના હોય. ઘરમાં બધું બને તો ક્યારેક તમે ફેંકી પણ ના દો. ક્યારેક અમુક વસ્તુ હોય લોંગ ટાઈમ માટે તમે બનાવતા હો, રાઈટ? તો પ્રભુપાદ એવું કહે છે, અંદર ભાવાર્થમાં સમજાવે છે, અને એમને તો બધા જ વેદોનો ને બધાનો રેફરન્સ હોય. જો એ અન્ન ભગવાનને ધરાયેલું હોય અને પ્રસાદ હોય તો પછી 3 કલાકની ઉપર રહે એનો વાંધો નથી. એટલે એમાંથી બહાર નીકળવાનો રસ્તો પણ આપણને આપે છે. ભગવાનને ધરાયેલું હોય અથવા ભગવાનના ભક્તે ખાધેલું હોય જે મહાપ્રસાદ હોય તો એ બેમાં એ એલાઉ છે. સો દેટ ઇઝ નોટ અ પ્રોબ્લેમ. સો આપણે ભગવાનને ધરાવવાનું ઓર એક કારણ મળી ગયું આપણને, રાઈટ? આપણને એનો મતલબ એવો નથી કે આપણે જેવી રીતે અઠવાડિયા સુધી બનાવીને રાખેલું ખાઈએ, પણ મિનિંગ એ છે કે આપણે પ્રેક્ટિકલ રસ્તો કાઢવા માટેનો એક કારણ સોલિડ, જે હું તમને કહું છું કે 2 પ્રેક્ટિકલ કરવાના, એમાંનો આ બીજો પ્રેક્ટિકલ છે, એનું એક કારણ આ પણ છે. ખાલી એવું જ નથી કે તમે ભાવ ભક્તિ ને એ બધું જનરેટ કરવા માટે બી કરો, એ જ ભાવ ભક્તિ તમને તમારા શરીરને, મનને અને આત્માને પૌષ્ટિક કરવા માટે પણ કામ લાગે. એ આ રીતે કામ લાગે. એટલે એનો આ રસ્તો બતાવ્યો છે. 3 કલાક પહેલા રાંધેલું કીધું છે. ઇવન ઇસ્કોનના બધા જ મંદિરોમાં તમે જુઓ તો રાધા કૃષ્ણની જ્યાં બી મૂર્તિ હોય ને ત્યાં આગળ તો ભગવાનને 8 વખત તમારે ધરાવવું પડે. એટલે સવારના ઉઠે ને એવું તરત જ ભગવાનને જે કહેવાય કે ખીર કે ખવડાવવું પડે. એવી રીતે આખું એનું મેનુ ફિક્સ હોય છે. એટલે એ લોકો એવી રીતે બનાવે કે 3 કલાક તો થાય જ નહીં કોઈ દિવસ. એટલીસ્ટ 2 કલાકમાં જ એ લોકો ધરાવે. એટલે એક આખો જે ડિપાર્ટમેન્ટ હોય ને એ ડિપાર્ટમેન્ટ જ ખાલી આમાં જ બિઝી રહે, રાધાકૃષ્ણનું ભોજન બનાવવામાં. એટલે આખો દિવસ એના માઇન્ડમાં એ જ ચાલતું હોય કે હવે આના પછી આ, આના પછી આ, આના પછી આ.
ટોટલી જેને કહેવાય કે ફોકસ્ડ ઓન સર્વિંગ ધ લોર્ડ. જે નવનિષ્ઠા પ્રભુ કહેતા હતા કે જે રાધા ગોવિંદ છે આપણે ત્યાં આગળ, તો કે ઓલમોસ્ટ 7 થી 8 જણા તો ફૂલ ટાઈમ ખાલી રાધા ગોવિંદ માટે જ ઓક્યુપાય રહ્યા છે. કૃષ્ણ બલરામ હોય કે ગૌર નિતાઈ હોય તો એટલો બધો એ નહીં, કારણ કે એમને દે આર એકોમોડેટિવ પણ રાધા ગોવિંદ ઇઝ વેરી વેરી સિલેક્ટિવ. તો એ કે 7 થી 8 જણા તો ફૂલ ટાઈમ રાધા ગોવિંદમાં બીજી રહે. તો આમાં આગળ જોઈએ સ્વાદહીન, એટલે ઘણીવાર લોકોને સ્વાદહીન અને દુર્ગંધ મારતું હોય તો બી એને ગમતું હોય. આપણે અહીંયા આગળ ફોટામાં જોઈશું, તમે જોઈ શકો છો. દાખલા તરીકે આ જે ડાબી બાજુમાં કેળના પાન ઉપર આપ્યું છે એ પ્રભુએ મેંગ્લોર એટલે કર્ણાટકની જે સ્ટાન્ડર્ડ સાઉથ ઇન્ડિયન ડીશ છે એ લીધેલી છે. એટલે એમાં સબ્જી છે તો એને આ લોકો પાયસ કહે છે. પછી બીજી જે આ બધી બીજી બધી આઈટમ છે એને પાયમ ને એવી રીતે કહેતા હોય છે. પાપડ છે, કેળું છે, અને દહીં તો ત્યાં આગળ ના હોય એવું બને જ નહીં. એટલે ધીસ ઇઝ હાઉ, જેને કહેવાય શાકાહારી ખોરાક. નીચે જુઓ તો ફળ અને એનો સલાડ છે, રાઈટ, ઇઝ ઓલ સત્વગુણનો ખોરાક. પછી રજોગુણ તો જો અહીંયા આગળ ફોટા છે ને એના ઉપરથી જ ખબર પડે. કેવું જીવ ઉપર મૂક્યું હોય તો એક ધુમાડા નીકળતા હોય એવા એકદમ જેને કહેવાય એપ્રોપ્રિએટ ફોટા લીધેલા છે. આ એક ચીઝ છે, બહુ જ જેને કહેવાય દુનિયાની મોંઘામાં મોંઘી ચીઝ, પણ એટલી ખરાબ રીતે એને બનાવવામાં આવે છે અને સ્ટીલ લોકોને એની પડાપડી હોય છે. શરાબ છે તો શરાબની સ્મેલ ઉપરથી જ દુર્ગંધ લાગે, પણ તો બી જે તમોગુણી હોય એ લોકોને આ બધું બહુ જ પ્રિય હોય છે. એટલે ધેટ શોઝ કે હાઉ દે આર પ્લેસ્ડ. ઓકે, જો આ ચીઝ બનાવવાના જે તમે અહીંયા જુઓ છો બાજુમાં એક નાનો ક્લિપ દેખાય છે, વિડીયો ક્લિપ, એટલે આટલી હદ સુધી એ ચીઝને પકાવવામાં આવે છે. એમાં ઈયળો પડે અને ત્યાં સુધી એને ફર્મેન્ટેશન કરવામાં આવે છે. તો તમે લાંબા દિવસ પછી ઘરે પહોંચો છો અને ટેબલ પર આ ખોરાકની સામગ્રી જુઓ છો તો તમે શું એને ખાશો કે બહાર વેચીને કમાણી કરશો કે ભૂખે મરશો? તો શું કરશો? જો તમે અશક્ત છો તો વાસના અને પ્રેમની ઉપમા હતી. એટલે બેઝિકલી આપણે એના ગુણ સમજવા જોઈએ એમ કહેવામાં આવે છે. 11મા શ્લોકમાં કહે છે, જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક હોય છે. હવે યજ્ઞના 3 પ્રકાર આપણને કહેશે ભગવાન. યજ્ઞમાં આપણે તો તમે હવે 17મા અધ્યાયમાં આવ્યા 17 દિવસથી, એટલે બધા જ પ્રોપરલી જેને કહેવાય કે સીઝન ભક્ત કહેવાય. કારણ કે જપાનામ યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી, ભગવાને કહી દીધું છે પહેલા જ. એટલે જેવું યજ્ઞ આવ્યું એટલે તરત જ અહીંયા આગળ જપનો ફોટો લગાવેલો છે. પણ એ યજ્ઞ કેવી રીતે થાય તો એને સત્વગુણમાં કે સાત્વિક કહેવાય. તો ફળની આશા નહીં રાખનારા લોકો દ્વારા જે કરવામાં આવતું હોય, જાણે કે મારું કર્તવ્ય છે, રાઈટ. તમે ગામમાં જાઓ, તમારા જેને કહેવાય કે નેટિવ પ્લેસ અથવા તો વતનમાં જાઓ અને તમારા જે ખાસ અંગત હોય એને તો મળવા જવું જ પડે ને, એ કર્તવ્ય ગણાય, રાઈટ. તમે ના જાઓ તો એવું લાગે કે આપણને પોતાને એવું લાગે કે આ ના ચાલે. તો એવી રીતે આ જે વસ્તુ છે એ કર્તવ્ય સમજીને કરવું પડે. તો એ જે ભાવ છે સાત્વિક કહેવાય. રોજ સવારે આપણે ઉઠીએ, નહીં ધોઈને તૈયાર થઈએ અને એમ થાય કે ચલો પહેલા માળા કરી નાખીએ, રાઈટ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એમ ઈચ્છા થાય કે ચલો કેટલું આનંદ આવે છે અને મારું એ કામ છે, મારું એ કર્તવ્ય છે, રાઈટ. મારું એ ભગવાન પ્રત્યેનું એક શું કહેવાય કે ડ્યુટી છે. તો એ સમજીને જે કરવામાં આવે એ સાત્વિક હોય. બીજું, હે ભરત શ્રેષ્ઠ, જે યજ્ઞ અમુક દુન્યવી લાભ માટે કે ગર્વ ખાતર કરવામાં આવે તેને તું રજોગુણી જાણ. 2 પ્રકારના કીધા. એક તો દુન્યવી લાભ, એટલે કે કોઈ પણ વસ્તુ કે કોઈ ઈચ્છા હોય એની પૂર્તિ માટે, એના માટે કરે તો એ રજોગુણમાં થયેલું કર્મ ગણાય. આપણે આ સમજવાનું છે. આ સમજવાનું મેં કીધું એના 2 ફાયદા છે. એક તો આપણે જ્યારે કરતા હોઈએ ત્યારે આપણા માઇન્ડમાં લાઈટ થાય કે હું આ કામ શેના માટે કરું છું, રાઈટ. આપણે કંઈક માગવા માટે, કંઈક ઈચ્છા માટે કરતા હોઈએ. ઓબ્વિયસલી કંઈ બી જોઈતું હોય તો આપણે બીજે ક્યાંય આડાવાળા ગયા વગર ભગવાન પાસે જવું જોઈએ. પણ જ્યારે આપણે એક કામ કરીએ ત્યારે જો આપણે આપણી પોતાના કામ માટે ગયા હોઈએ તો એને રજોગુણમાં થયેલું કહેવાય. મા બાપ પાસે છોકરો જાય બહુ ટાઈમે મળવા માટે તો મા બાપને ગમે, ચોક્કસ ગમે, રાઈટ. આ તમે કેમ છો, આમ છે તેમ છે, બધી વાતો કરે. પછી છોકરો એમ કે મારે આ કામ છે, મને થોડા પૈસા આપો કે XYZ. તો માતા પિતા નથી આપવાના? માતા પિતા આપવાના જ છે, પણ એની પાછળનો એનો ભાવ છે એ બદલાય છે. એટલે એ ભાવની
જે ગ્રેડેશન છે એ ગ્રેડેશન કહેવામાં આવ્યું કે સત્વગુણ ઉપર છે, રજોગુણ એની નીચે છે. અને ઘણી વાર તો લાભ માટેની બી નહીં, ખાલી ગર્વ માટે કરાવવામાં આવે છે. ઘણા બધા જગ્યાએ આપણે જોયું કે ગર્વ માટે તો એટલું બધું કરવામાં આવે છે. લાઈક જ્યારે અમુક સમય હોય ત્યારે લોકો જાત જાતના ભાતના યજ્ઞો કરાવે એટલે યજ્ઞમાં તો એમનું ધ્યાન જ ના હોય, રાઈટ. મહારાજને તો એમ કહેતા ચલો ફટાફટ પૂરું કરો, અને ખાસ એમનું ધ્યાન શેમાં હોય કે યજ્ઞના કારણે જે બધાને બોલાયા છે બધાને ખબર પડે કે ભાઈ હું આ બધું સારું કામ કરું છું એટલે એના માટે બોલાયા છે. ઇફ ધેટ ઇઝ ધ કેસ then it is called રજોગુણ. રજોગુણમાં કરેલા યજ્ઞ કહેવાય. ત્રીજું, જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને, એના સ્ટેપ જોવાના છે આપણે. એક તો સૌથી પહેલું શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા, એટલે કંઈ પણ કરાવતા હોય આપણા મન ઘડંત રીતે આપણે નહીં કરાવવું જોઈએ કે મને નક્કી થયું, મને ઈચ્છા થઈ એટલે ચલો હું આમ કરાવી દઉં, કે હું આ ગણેશ યાગ કરું ને નવચંડી કરું, કે પેલું શું કહેવાય એ કરું, રુદ્રયાગ કરવું, જાતનું બધું હોય તો એ મનગણન પદ્ધતિ કહેવાય, રાઈટ. એ શાસ્ત્રો પ્રમાણે નથી. પછી પ્રસાદ વહેંચ્યા સિવાય કોઈને તમે કંઈ વહેંચો નહીં ને ખાલી તમે તમારા સામાજિક સંબંધો રાખવા માટે જેને બોલાયા હોય એને જ મળે તો એ પ્રસાદ ના કહેવાય, રાઈટ. યુ હેવ ટુ એન્શ્યોર કે તમે પ્રસાદ જે છે એ એવા લોકો સુધી પહોંચે કે જેને પ્રસાદ ખાવાથી ભગવાનની ભક્તિ કરવાની પ્રેરણા મળે. ઘરમાં પણ તમે બનાવો કંઈક, આપણે પહેલા બી વાત થઈ હતી કે ઘરના સભ્યો ભલે ભક્તિમાં માનતા હોય કે ના માનતા હોય, તમે ભગવાનને સરસ શીરો બનાવીને કોઈક સારી મીઠાઈ બનાવીને તમે ભગવાનને ધરાવો અને બધાને તમે આપો. એમને ખબર હોય કે ના હોય પણ ઓટોમેટિક એમની સુકૃતિ એડ થતી જાય છે, એમના બેંક બેલેન્સમાં એડ થતું જાય છે. પ્લસ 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 તમે કોઈ પણ સારા ભક્ત હોય કે સારો ભગવાનનો ઉપાસક હોય એને ધરાયેલો પ્રસાદ તમે ખાઓ એટલે ખાલી ખાવા માત્રથી તમારું બેંક બેલેન્સ વધી જાય છે. એ ખાલી ખાવા માત્રથી. જેવી રીતે મેં નતું કીધું, એક બીજું ઉદાહરણ, ટ્રાફિકમાં 4 રસ્તા પર લાઇટ પર તમે ઊભા છો, પેલું રેડ સિગ્નલ છે અને બાજુમાં એક નાનું મંદિર છે ને ત્યાં આગળ સરસ ધૂન ચાલી રહી છે, હરે કૃષ્ણની કે રામ ધૂન કંઈક ચાલી રહી છે, તમારા કાનમાં પડે, તમે કંઈક કરો કે ના કરો ઓટોમેટિકલી તમારું એકાઉન્ટમાં પ્લસ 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 ચાલુ થઈ ગયું, રાઈટ. એવું છે. એટલે પ્રસાદ વહેંચવાનું મહત્વ છે. પછી વેદ મંત્રોના ઉચ્ચારણ વગર. ઉચ્ચારણ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. પ્રોનાઉન્સિએશન જે છે એ એવું છે કે ખાલી ઉચ્ચારણના ચેન્જ થવાના કારણે જે કહેવાય કે આખો મતલબ બદલાઈ જતો હોય છે ને એની ઇફેક્ટ બદલાઈ જતી હોય છે, રાઈટ. તમે એક જ વાત છે બે વ્યક્તિ અલગ અલગ રીતે કહે, એનો બહુ જ આસમાન જમીનનો ફેર છે. એમાં એની ઇફેક્ટ આવે એમાં બહુ જ ફેર પડે, રાઈટ. તો વેદ મંત્રોનું ઉચ્ચારણ મહત્વનું છે. પછી પુરોહિતોને દક્ષિણા આપ્યા વિના, એટલે જે બી જે યજ્ઞ કરાવવા આવે કે જે આપણને સારું કામ કરાવવા આવે એને દક્ષિણા જે છે એ ન આપે. આ એવા બી ઘણા બધા લોકો હોય છે, રાઈટ. એટલે એને ફિક્સ હોય કે મારે આટલામાં કરાવવું છે, આમાં જ થવું જોઈએ. એટલે અને શ્રદ્ધા વગર, શ્રદ્ધા તો છેલ્લે શ્રદ્ધા હોતી જ નથી, એને તામસી યજ્ઞ કહેવાય. અહીંયા આગળ ફોટો છે બહુ સરસ છે, આપણે સમજવાનું છે આ ફોટામાંથી. તમે ધ્યાનથી જુઓ, જે નીચે અસુર બેઠો છે ને એનું નામ ભસ્માસુર છે. એ અસુર પ્રકૃતિનો હતો અને એને બહુ જ બળ જોઈતું હતું, એટલે એ હિમાલયમાં જઈ અને તપ કરે છે, બહુ તપ કરે છે. પણ એનું તપ પેલું કહેવાય ને કે તામસિક તપ જેવું, એટલે એની વૃત્તિઓ જ એટલી ખરાબ તો એના તપથી કશો ફેર પડતો નથી. પછી એ સમહાવ એ જ્ઞાન લઈ આવે છે કે મારે કંઈક યજ્ઞ કરવો જોઈએ, એટલે યજ્ઞ ચાલુ કરે છે. યજ્ઞ બી કરે છે પણ એનું કોઈ એને ફળ મળતું નથી. પછી એને ચાલુ કર્યું કે ચાલુ યજ્ઞમાં એ પોતાના શરીરના એક એક અંગ કાપીને યજ્ઞમાં નાખવા મળ્યો. એટલે જેને કહેવાય ને કે શરીરનું માંસ કાપીને જાતે જ યજ્ઞમાં હોમવા મળ્યો, પણ એનો બી કંઈ અસર થઈ નહીં. અને એને ખબર હતી કે આ બધા તૂત કરું ને તો મારે એવી વ્યક્તિને જ ભજવા પડે કે જે બહુ લાંબુ વિચારે નહીં અને જેને કહેવાય ભોળા ભાવે જલ્દી આવી જાય. એટલે મહાદેવજીના પાછળ પડ્યો હતો કે કંઈક કરું ને એમને જે કહેવાય કે મારા પ્રપંચમાં એમને ફસાવી દઉં. એટલે એ રીતે જ વાત કરતો હતો. પછી ના આવ્યા એટલે એને ધમકી આપવાનું ચાલુ કર્યું કે હવે હું મારું ગળું કાપી નાખીશ, કે રાઈટ, હવે હું મારું ગળું કાપીને મારું માથું જ જાતે જ હું યજ્ઞમાં હોમી દઈશ. ત્યારે પછી શિવજી તો આવી જાય છે. શિવજી કેવા છે? શિવજી ભલા છે. એટલે એમને જે કહેવાય કે એ
બહુ લાંબુ ના વિચારે, ફટ દઈને કે ભાઈ આટલું બધું તો તું ના કરીશ, ગળું કાપવા તૈયાર થયો છે કે ના કે હવે તો હું કાપી, હું આટલું બધું કરું છું, આટલા વર્ષોથી મહેનત કરું છું, તમે આવતા નથી કે ના કે હવે તો હું આવી ગયો ને, બોલ તારે શું જોઈએ છે, જવા દો કે તમે આપશો નહીં મને, તો હું તો હવે મારું માથું જ કાપું છું. એટલે યુ વોઝ ટ્રીટિંગ લાઈક ધેટ, યુ નો, લિટરલી બાર્ગેનિંગ. શાસ્ત્રમાં જે આવે છે બહુ ડિટેલમાં આવે છે, એમના વચ્ચેનો વાર્તાલાપ બી સાંભળવા જેવો છે ભાગવતમમાં. પણ કમિંગ ટુ વેરી શોર્ટ, કે એ ભગવાનને પૂરેપૂરો જેને કહેવાય ને કે પ્રપંચમાં પરોવી દેવા માંગતો હતો. અને પછી શિવજી જયારે પ્રોમિસ આપે છે એટલે એ કહે છે કે મને એવી શક્તિ આપો કે હું જેના ઉપર હાથ મૂકું ને આખો બળીને ભસ્મ થઈ જાય. શિવજીને ખબર પડી, ઓહો આ કોને મેં કીધું કે હું તારે જે જોઈશે આપીશ, તથાસ્તુ. આની તો બુદ્ધિ જ સાવ જેને કહેવાય કે તળિયે ગયેલી છે. પણ હવે પ્રોમિસ તો કર્યું છે એટલે એમને કીધું કે સારું તથાસ્તુ, પણ તું મારા વરદાનનો સાચો ઉપયોગ કરજે, ખોટો ઉપયોગ કરતો નહીં. પણ આ તો જ રાક્ષસ, રાઈટ? જેવું વરદાન મળ્યું કે વરદાન મારું પાક્કું થઈ ગયું કે હા હવે તું ગમે ત્યાં મૂકીશ તો કે તું બળી જઈશ, સીધો શિવજીની પાછળ જ દોડે. એ કે હું તમારી માથા ઉપર જ મારે હાથ મૂકવો છે. શિવજી દોડે છે આગળ અને પાછળ આ રહ્યો ભસ્માસુર. જબરજસ્ત ત્રિભુવનમાં દોડ ચાલે છે. અને આપણો સમય ને જે બ્રહ્માંડનો સમય ને એની મેં તમને ગેપ કીધો તો લાઈક બ્રહ્માજીનો સમય છે, આપણી એમની એક ક્ષણ બરાબર આપણું એક વર્ષ થાય છે, રાઈટ? અને બ્રહ્માંડમાં આગળ પાછળ ફર્યા કરે છે. અને શિવજી દોડીને પછી જાય છે કૃષ્ણજી પાસે, અને પછી કૃષ્ણજીએ એને વ્યવસ્થિત રીતે લપેટમાં લીધો. અને શિવજી જાય પેલા વચ્ચે જ આવી ગયા, એટલે કે ભાઈ તું કૃષ્ણજીને કહે છે કે ભાઈ આગો જા, મારે તો શિવજીને બાળવાના છે, તું વચ્ચે કેમ આવે છે? એટલે હસવા મળે છે. એને કહે છે કે કોણ શિવજીને શું વાત, કે તને તો કે ગાંડો બનાવી દીધો, કે શું, કેટલા વર્ષથી તપ કરતો હતો, કે તારે શું કામ છે? કે ના, તો કે ખાલી પૂછું છું કે આવી મૂર્ખામી ભર્યું તપ તું કે મને મૂર્ખો કહે છે? કે હા કે સાચી વાત છે. કે એ તો શિવજી તો ખાલી કે મજાક કરતા હોય. કે તને એવું લાગે છે કે આવું કઈ કોઈ માથા ઉપર હાથ મૂકીને બળી જાય? કે તું તારા માથા ઉપર હાથ મૂકીને જો થાય છે કે શું? કશું ના થાય. કે અને પેલો મૂર્ખ હોય છે. અને કૃષ્ણજીનો તો કેવો, એમના શબ્દોનો પ્રભાવ પણ જબરજસ્ત, અને માથે હાથ મૂકે છે ને ત્યાં પોતે જ ભસ્મ થઈ જાય છે. પણ કહેવાનો મતલબ શું છે કે શ્રદ્ધા વગર અને ખોટા ઉદ્દેશ્ય સાથે જે કંઈ પણ કરવામાં આવે, તપ, દાન કે યજ્ઞ, એ બધું જ તામસી ગણાય છે અને એ અધોગતિમાં લઈ જાય છે. દેવ દ્વિજ ગુરુ પ્રાજ્ઞ પૂજનમ શૌચમાર્જવમ બ્રહ્મચર્યમ અહિંસા ચ શારીરમ તપ ઉચ્યતે. પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી અને પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય છે. હવે તપના પ્રકાર કીધા છે. તો શારીરિક તપ, શરીરથી તપ શું થાય? તો પરમેશ્વર શ્રી કૃષ્ણ, બ્રાહ્મણ એટલે જન્મથી બ્રાહ્મણ નહીં, કર્મથી બ્રાહ્મણ હોવા જોઈએ, ગુણથી બ્રાહ્મણ હોવા જોઈએ, રાઈટ? તો એવા જે લોકો છે. પછી ગુરુ છે. અહીંયા ફોટો છે, કેવો સરસ! જો એક નાની ભક્ત છે, એ પ્રભુપાદને માળા ચલાવી રહી છે. તો ગુરુ અને માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી. પછી બીજું છે પવિત્રતા. પવિત્રતા માટે આપણે ગઈકાલે વાત થઈ હતી, 2 પ્રકારની પવિત્રતા રાખી શકાય, શરીરની અને મનની. શરીરની પવિત્રતા રાખવા માટે શું થઈ શકે? સ્નાન થઈ શકે. દિવસમાં શક્ય હોય તો 2 વાર, એવન વધારે શક્ય હોય તો 3 વાર પણ સ્નાન કરી શકાય. તમને પોતાને જ પ્રફુલ્લિતતાનો અનુભવ થાય, પવિત્રતાનો અનુભવ થાય. અને બીજી મનની પવિત્રતા. મનની પવિત્રતા શેનાથી થાય? મનની પવિત્રતા હરે કૃષ્ણ મહામંત્રના જપ કરવાથી થાય. આપણે ગઈકાલે શિક્ષાષ્ટકમની વાત થઈ હતી ને. ચૈતન્ય મહાપ્રભુએ ખાલી 8 શ્લોકનું એક શિક્ષાષ્ટકમ જ આપ્યું છે. બીજું બધું એમના ગોસ્વામીઓને કીધું. અને ગોસ્વામીઓએ તો ગ્રંથોના ગ્રંથો રચ્યા, રાઈટ? આખી જેને કહેવાય સાયન્ટિફિક પ્રોસેસ બનાવી દીધી એમને. હાઉ ટુ ડુ ડેવોશનલ સર્વિસ, ભક્તિમય સેવા કેમ કરવી, એની આખી વૈજ્ઞાનિક પદ્ધતિઓ બનાવી દીધી. ભક્તિ રસામૃત સિદ્ધુ છે દાખલા તરીકે. પણ ચૈતન્ય મહાપ્રભુએ કીધું એમ, ચેતો દર્પણ માર્જનમ ભવ મહા દાવાગ્નિ નિર્વાપણમ શ્રેય કૈરવ ચંદ્રિકા વિતરણમ વિદ્યાવધુ જીવનમ આનંદામ બુદ્ધિવર્ધનમ પ્રતિપદમ પૂર્ણામૃતા સ્વાદનમ સર્વાત્મ સ્નપનમ પરમ વિજયતે શ્રી કૃષ્ણ સંકીર્તનમ. મનની જે પવિત્રતા છે એ શેનાથી આવશે? હરિનામથી આવશે, સંકીર્તનથી આવશે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જેમ જેમ કરતા જઈએ આપણને પોતાને અનુભવ થાય, પવિત્રતા આવે. બીજું છે સરળતા. કપટ ના કરવું, બ્રહ્મચર્યનું પાલન કરવું,
અહિંસાનું પાલન કરવું એને શારીરિક તપ કીધું, રાઈટ. અનુદ્વેગ કરમ વાક્યમ સત્યમ પ્રિય હિતમ ચયત સ્વાધ્યાય વ્યસનમ ચૈવ વાગ્મયમ તપ ઉચ્યતે. વાણીનું તપ શું છે? વાણીનું તપ કેવું છે કે સત્ય બોલવું, પ્રિય લાગે એવું બોલવું, હિતાવહ બોલવું અને બીજાને ઉદ્વેગ ના પામે એવું બોલવું, રાઈટ. અને આ એક બોલવાનો પ્રકાર થયો, શું બોલવાનું છે. અને બીજું છે વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું. આપણે ભગવદ્ ગીતાનો પાઠ કેમ કરીએ છીએ? આપણે અહીંયા આવતા પહેલા 8 વાગ્યાનો ક્લાસ હોય છે, પણ 7:20 to 7:25 અહીંયા આગળ લગભગ મોર દેન હાફ અ ડઝન પીપલ, 6 થી 7 લોકો આવી જાય છે અને સ્પેશિયલી ગીતાના મંત્રો વાંચવા માટે અને પ્રભુપાદનો એનો અનુવાદ વાંચવા માટે. એનું શું બેનિફિટ છે એ બેનિફિટ અહીંયા આગળ બતાવે છે. એ તપ છે, વાણીનું તપ છે. ત્યાં આગળ અહીંયા આગળ આવીને શ્લોક બોલવા, શ્લોકનો ભાવાર્થ, એનો અનુવાદ વાંચવો, એને તપ કીધું છે. અને એમાં ખાસ કરીને ભગવદ્ ગીતા જે વેદોમાં અને બધામાં સૌથી ઉચ્ચ છે. એટલે ભગવાન પોતે કહે છે, આ તો કોઈનું ઉપજાવી કાઢેલું નથી. ભગવાન પોતે કહે છે સ્વાધ્યાયાભ્યસનમ ચૈવ વાગ્મયમ તપ ઉચ્યતે. એટલે વૈદિક ગ્રંથોનો પાઠ કરતા રહેવો એ વાણીનું તપ છે. એટલે આપણે પણ જ્યારે પણ સમય મળે ત્યારે જરૂર ભગવદ્ ગીતાના શ્લોકો વાંચવા જોઈએ, એને યાદ રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ અને એનો અનુવાદ વાંચવો જોઈએ. આ મિનિમમ છે. ભાવાર્થ તમે રેગ્યુલર જ્યારે વાંચતા હો, તમને સમય હોય, ડેલી સમજો તમારો જે 20 મિનિટ 25 મિનિટ તમે સમય કાઢતા હો ત્યારે ભાવાર્થ વાંચો, પણ શ્લોક તો યાદ રાખવા એ વાણીનું તપ છે. અને સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ તથા જીવનની શુદ્ધિ આ સર્વ મનના તપ છે. એટલે અહીંયા આગળ એક ફોટો આપેલો છે, એની એક સરસ ઘટના છે, ભાગવતમમાં પણ આવે છે કે જ્યારે સુખદેવ ગોસ્વામીનો જન્મ થાય છે. સુખદેવ ગોસ્વામી એ જેમને ભાગવતમના જેમને વક્તા કહેવામાં આવે છે અને ભગવાનના જે કહેવાય કે અનન્ય પાર્ષદ છે. તો એમને ભાગવતમ કીધું પરીક્ષિત મહારાજને અને એમના દ્વારા આપણા બધા પાસે આવ્યું. એટલે ભગવાનના બહુ જ મોટા ભક્ત હતા. એ જ્યારે માના પેટમાં આવે છે ત્યારે બહાર જ નથી નીકળતા, કારણ કે એમને ખ્યાલ હોય છે કે હું બહાર જઈશ તો માયા મને પકડી લેશે. એટલે એવું ભાગવતમમાં લખ્યું છે કે કંઈક 7-8 વર્ષ સુધી એ માના પેટમાં રહે છે, બહાર જ નથી આવતા. પછી ભગવાન આવીને એમને પ્રોમિસ આપે છે કે હું તને વચન આપું છું કે તને માયા ગ્રસિત નહીં કરે અને તું મારી ભક્તિમાં રહીશ. ત્યારે એમનો જન્મ થાય છે એટલી મોટી ઉંમરે. અને જેવો જન્મ થાય છે એવા જ એ દોટ મૂકે છે, સીધા ઘરેથી નીકળીને સીધા વનમાં. અને એ દોટ મૂકે છે અને એમની પાછળ એમના પિતા કોણ? તો વેદ વ્યાસ, જે ભગવાનનો ખુદનો અવતાર, રાઈટ. એ એમની પાછળ દોડે છે કે તું આવી જા પુત્ર, તું જઈશ નહીં, કે તને ઘરે બિલકુલ માયામાં નહીં બંધાવું, આમ તેમ કરીને. એ બંને દોડતા દોડતા જતા હોય છે. આગળ સુખદેવજી જાય છે, પાછળ વ્યાસજી જાય છે. અને એક તળાવ આવે છે, તળાવમાં સ્ત્રીઓ સ્નાન કરી રહી હોય છે. એટલે પહેલા સુખદેવજી જાય છે, એટલે એ વખતે સ્ત્રીઓ જે સ્નાન કરતી હોય છે સ્નાન જ કરતી હોય છે. પણ જ્યારે વ્યાસજી જાય છે ત્યારે બધી સ્ત્રીઓ પોતાના વસ્ત્રો હોય છે એ ઢાંકી દે છે. એટલે વ્યાસજી એમને પૂછે છે કે મારો પુત્ર જ્યારે ગયો એ તો તરુણાવસ્થામાં છે, એનેથી તમે બિલકુલ સંકોચ ના કર્યો, અને હું તો વયોવૃદ્ધ છું, મારાથી તમે સંકોચ કરો છો. એટલે જ્યારે સ્ત્રીઓ એનો જવાબ આપે છે, આખો વિસ્તૃત જવાબ છે અંદર, પણ એવું કહે છે કે તમારો પુત્ર છે ને એની પવિત્રતા, એની સરળતા, એનું સંતોષ, એનું ગાંભીર્ય એ બહુ જ અમને ક્લિયરલી દેખાય છે. અને અમને એ જ વસ્તુ જે છે એ તમારામાં એ દર્શન નહીં થયા. એટલે આખો જે કહેવાય ને પિતા પુત્ર વચ્ચેનો ભેદ આખો ત્યાં આગળ બતાવે છે. પણ અહીંયા આગળ આ ફોટો એટલા માટે મૂકવામાં આવ્યો છે કે એ બધાનું મહત્વ શું છે, જે સરળતા છે, ગાંભીર્ય છે, આત્મસંયમ છે, જીવનની શુદ્ધિ છે, આ બધાને તપ કહેવામાં આવ્યું છે. એ તપ હોય છે. એ તપથી જ જે સામેની વ્યક્તિ હોય કે કોઈ પણ XYZ હોય, ઇવન અમુક કેસમાં તો પ્રાણીઓ અને પશુઓ પણ સમજી જાય છે કે આ વ્યક્તિ કોણ છે, રાઈટ. તમે જોતા હો તો ઘણીવાર તમે રોજ જે ઘરમાં બહાર કબૂતરને કે એને કંઈ નાખતા હો, જો જે વ્યક્તિ નાખતી હોય રોજે, એની પાસે જે પક્ષીઓ હોય એ ભય રહિત થઈને હજી તો પહેલી વાર નાખ્યું અને બીજી વાર નાખવા જાય ત્યાં સુધી એ ત્યાં પહોંચી જાય. પણ જો એ જ ઘરનો જો બીજો કોઈ વ્યક્તિ ત્યાં આગળ આમ સહેજ પણ આજુબાજુમાં ફરકે તો બધા ઉડી જાય ડરીને. એટલે એ જે તપ હોય ને, તમે આપવાનું તપ કરો છો, એ તપનો અંદર તમારી અંદર એક એવો પ્રભાવ જનરેટ થાય કે જેનાથી સામે જે વ્યક્તિ હોય, ઇવન જે વનસ્પતિ હોય ને એને પણ ખબર પડે, રાઈટ. તો એ વસ્તુ છે. જ્યારે ચૈતન્ય મહાપ્રભુ વૃંદાવન જતા હતા અને ઝારખંડના જંગલોમાં
જ્યારે પહોંચ્યા ને એ એટલા મનથી હરે કૃષ્ણનું કીર્તન કરતા હતા, તો એમના કીર્તનથી વાઘ, દીપડા અને ચિત્તા જેવા જે પ્રાણીઓ, હિંસક પશુઓ પણ કીર્તન કરવા મળ્યા. તમને એવા હજારો ફોટાઓ મળશે. અદ્ભુત હરે કૃષ્ણનું એમનું કીર્તન સાંભળીને હિંસક પશુઓ પણ કીર્તનમાં જોડાઈ ગયા હતા. એટલે આ વાણીનું ને મનનું જે તપ હોય એ મનના તપથી એ દિવ્યતા ને એ પ્રભાવ આવે છે. શ્રદ્ધયા પરે આતૃપ્તમ તપસ્તત્રિવિધમ નરે અફલાકાંક્ષી ભીર્યુક્ત સાત્વિકમ પરિચક્ષતે. દુનિયાવી લાભની ઈચ્છા ન કરનારા, કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્યો દ્વારા દિવ્યપૂર્વક શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ સાત્વિક કહેવાય છે. કેવી રીતે? એક તો ઈચ્છા, લાભની ઈચ્છા ન હોય. ધીમે ધીમે આ લેવલ પર આપણે પહોંચવાનું છે, રાઈટ? કારણ કે એ જ સાચું જીવન છે. આપણે તો પરમ કૃપાળુ પરમાત્માના પુત્ર છીએ. આપણને આપણી બધી જરૂરિયાતો એ પૂરી કરવાના જ છે અને કરે જ છે, રાઈટ? એટલે એ લાભની કોઈ આવી ઈચ્છા ન રાખીએ આપણે. અને જે પણ આપણને પરિસ્થિતિમાં હોય એમાં પરમાત્માને શ્રદ્ધાપૂર્વક આપણે યજન કરીએ તો આપણું સાત્વિક તપ કહેવાય. અહીંયા 3 ફોટા છે, બહુ જ સરસ ફોટા છે, તમારે જોવાના છે. જુઓ, એક છે વૃંદાવન પરિક્રમાનો ફોટો છે. ઇસ્કોનની વૃંદાવન પરિક્રમા જે ચાલે છે 1 મહિનાની ચાલે એ તો, પણ જનરલી મોટાભાગના જે સાધુ સંતો હોય છે એ 4-5 દિવસ કે અઠવાડિયાની પરિક્રમા કરતા હોય છે. બાજુમાં જે ગોવર્ધન પરિક્રમા છે, રાઈટ? ફોરેનર છે બધા, અમુક શિષ્યો તો તમે જુઓ બધા ખાલી પગે ચાલે છે. મોટા ભાગના તો ખાલી પગે ચાલે છે. નામાનિષ્ઠા પ્રભુની સાથે પણ અમે જઈએ છીએ. જનરલી કાર્તિક આવે ને, કાર્તિકમાં એ પરિક્રમા એ આપણને વૃંદાવન લઈ જાય, તો ત્યારે એમની સાથે એમનું આખું ગ્રુપ હોય. અને ઇટ ઇઝ ડિફિકલ્ટ ફોર એવરીબડી કે બધા ખુલ્લા પગે ન ચાલી શકે, કારણ કે અમુક માર્ગ સારો છે, અમુક માર્ગ જેને કહેવાય કે સરસ માટી નાખેલો છે, અમુક માર્ગમાં પથ્થરો પણ હોય. નામાનિષ્ઠા પ્રભુ મેં જોયું છે કાયમ ખુલ્લા પગે જ કરે. અને આપણને આશ્ચર્ય થાય, અમુક તો એવા મંદિર છે ત્યાં આગળ તો લિટરલી પથ્થર પેલા નીચે નાખીને બનાવેલા છે, એની ખડબચડી, એટલે વાગી જાય એવી સપાટી. અને સાંજે આવે તો લાલ ઘૂમ થઈ જાય. આ વૃંદાવનની પરિક્રમા સવારે ચાલુ કરે તો ઓલમોસ્ટ બપોર થઈ જાય, એમ ઓછામાં ઓછા 4 થી 6 કલાક જેવો સમય લાગે, કારણ કે ધીમે ધીમે જતા હોય ને, આપણે રેગ્યુલર વોકર ના હોઈએ કે એના કારણે. ગોવર્ધનની પરિક્રમા સવારે 5 વાગે મંગલા આરતી પૂરી કરીને જાય અને ત્યાં ગોવર્ધન પહોંચે ને ત્યાંથી ચાલુ કરે તો બપોરે લગભગ 4 વાગે પૂરી થાય, રાઈટ? સચ અ લોંગ પીરિયડ વોકિંગ વિધાઉટ એની શૂઝ. ઘણા બધા આપણે મેં તો જોયેલા છે પ્રત્યક્ષ રીતે. તો એ રીતે ગોવર્ધનની પરિક્રમા છે. અને સૌથી શ્રેષ્ઠ તો માયાપુરની પરિક્રમા છે. માર્ચ મહિનામાં જ્યારે ચૈતન્ય મહાપ્રભુનો જન્મદિવસ આવે ત્યારે ત્યાં માયાપુરની પરિક્રમા કરાવે છે. અને ત્યાં આગળ અમુક ભાગ તો વચ્ચે ગંગાજી આવે, એટલે એ નાવડીમાં બેસીને તમારે કરવો પડે. આ બધી પરિક્રમાઓ જે છે, તમે એમાં જાઓ, તમે ધામમાં જાઓ તો થોડું કષ્ટ પણ પડે. રહેવાનું કષ્ટ હોય કે ક્યારેક ખાવાનું કષ્ટ હોય, પણ એ સાથે પણ મનમાં જો ભાવ હોય, એની સાથે જો શ્રદ્ધાપૂર્વક જાઓ કે દાખલા તરીકે હું કોના માટે કરું છું, તો કે હું ભગવાનને ખુશ કરવા કરું છું, રાઈટ? આ પરિક્રમા કોના માટે કરું છું? ભગવાન માટે કરું છું. કરોડો લોકો કરે છે, રાઈટ? તમે ત્યાં જાઓ તો એને જે કહેવાય એ શું કહેવાય? સાત્વિક તપ કહેવાય. સત્કારમાન પૂજાર્થમ તપોદંભેન ચૈવયત ક્રિયતે તદિહ પ્રોક્તમ રાજસમ ચલમદ્રુવમ. જે તપ દંભપૂર્વક સત્કાર, સન્માન અને પૂજા પામવા માટે કરવામાં આવે તે રાજસી કહેવાય છે. તે ચંચલ તથા અશાશ્વત હોય છે, રાઈટ? એને આપણે કોઈનું સન્માન લેવું હોય, ફોટા પડાવવા હોય, એના માટે આપણે કરીએ તો એને કેવું કહેવાય? રાજસી કહેવાય. અને કેવું હોય? અશાશ્વત. એટલે એનું ફળ તમને મળે ને ક્યાં જતું રહ્યું ને એ જ ખબર ના પડે. તમે લાખો રૂપિયાનો ખર્ચો કર્યો હોય, પણ એવો ખર્ચો કર્યા પછી પણ જે કર્મ કર્યું હોય એનું ફળ એકદમ ચંચળ હોય. આપણે વાત થઈ હતી ને, લક્ષ્મીજી ચંચલા દેવી છે, એટલે એ ખાલી લક્ષ્મીજીનું યજન કરો તો એ તમારે ત્યાં રોકાય નહીં, તમારે કૃષ્ણજીને લાવવા જ પડે, રાઈટ? નહીં તો અશાશ્વત થઈ જાય. વિધિન અ શોર્ટ પીરિયડ વેર યોર ઓપ્યુલન્સીસ વિલ વેનિશ, યુ ડોન્ટ નો. તમારું ઐશ્વર્ય ક્યાં ત્યાં હતું ન હતું થઈ જાય, રાઈટ? મૂઢગ્રાહેણ આત્મનો યત પીડિયા ક્રિયતે તપ પરસ્યોત્સાદનાર્થમ વા તત્તામ સમુદાયતમ. મૂર્ખામીને વશ થઈ આત્મ ઉત્પીડન માટે અથવા બીજાઓનો વિનાશ કરવા માટે કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે તે કેવું હોય છે? તમોગુણ વાળું તપ હોય છે. દાતવ્યમિતિ યદ્દાનમ દીયતે અનુપકારિણે દેશે કાલે ચ પાત્રે ચ તદ્દાનમ સાત્વિકમ સ્મૃતમ. જે દાન, હવે આ સમજવાનું છે, આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આપણે એટલું બધું અજ્ઞાન પ્રવર્તે છે આ વાતમાં કે આપણે ગમે તેને કંઈક આપીએ ને, આપણા મનમાં એક ગર્વનો ભાવ આવી જાય. ઓહો, મેં તો આને 5-10 રૂપિયા આપી દીધા, આને મેં 50 રૂપિયા આપી દીધા, રાઈટ? પણ એ દાન કેવું છે? એ દાન તમને બિલકુલ ફળ પ્રાપ્ત કરનારું નથી. અહીંયા કહે છે દાન ક્યારે સાચું કહેવાય?
કર્તવ્ય સમજીને આપ્યું હોય, રાઈટ, કોઈ બદલાની આશા વિના આપ્યું હોય, યોગ્ય સ્થાને આપ્યું હોય, યોગ્ય સમયે આપ્યું હોય અને સુપાત્ર વ્યક્તિને આપ્યું હોય તો જ એ સાત્વિક દાન ગણાય, નહીં તો સાત્વિક દાન ગણાય નહીં. યત્તુ પ્રત્યુપકારાર્થમ ફલમુદ્દિશ્ય વા પુનઃ દીયતેવ પરિક્લિષ્ટમ તદ્દાનમ રાજ સંસ્કૃતમ. અહીંયા ફોટો દેખાય છે, રાઈટ. આજકાલ તો આવો ફોટોગ્રાફીનો તો ટ્રેન્ડ ચાલી ગયો છે, એકદમ ટ્રેન્ડ. એટલે બધા જ પોતાના ફોટા પાડીને આપી દે, એટલે લેવા માટે પણ લાઈન લાગે ને લેવા આવ્યો હોય એને બી લાગે. હવે તમે કોઈને એવી ખરાબ પરિસ્થિતિમાં એનો ફોટો કે વિડીયો શું કામ પાડો છો? એ લેવા આવે છે એ જ એના જીવનની ખરાબમાં ખરાબ પરિસ્થિતિ છે. એનાથી વિશેષ તમે ફોટો પાડીને એનાથી શું લેવા માંગો છો, રાઈટ? તો જે દાન અમુક બદલાની અપેક્ષાથી, કર્મફળની ઈચ્છાથી અથવા ના મરજીપૂર્વક અપાય છે તેને રજોગુણી દાન કહેવામાં આવે છે. અદેશકાલે યદ્દાનમ અપાત્રેભ્યશ્ચ દીયતે અસત્કૃતમ અવજ્ઞાતમ તત્તામ સમુદાયતમ. જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ, એટલે આપણે તો ફરતા હોઈએ ને ગમે તેવી જગ્યા હોય છે, રાઈટ, અનસૂચિત સમયે કોઈ કુપાત્ર માણસને અથવા પૂરતું ધ્યાન અથવા આદર આપ્યા વિના અપાય અને તામસી કહેવાય. દાખલા તરીકે આ વ્યક્તિ છે તો એને દારૂ પીવાને નશો કરવા માટે જોઈએ છે પૈસા, અને એ જે પૈસા આપ્યા હોય તો એને ટોટલી આપણું વેસ્ટ ઓફ મની કહેવાય, રાઈટ, કારણ કે એ તામસી દાન છે. સર્જનની શરૂઆતથી ઓમ તત્સત આ ત્રણેય શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરતા રહ્યા છે. ત્રણ પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે, એટલે ઓમ, તત્ અને યજ્ઞો કરતી વખતે સત પ્રયોજવામાં આવે છે. સર્જનની શરૂઆતથી ઓમ તત્સત આ ત્રણેય શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહ્યા છે. માટે બ્રહ્મની પ્રાપ્તિ માટે યોગીજનો શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે યજ્ઞ, દાન તથા તપની સર્વ ક્રિયાનો શુભારંભ હંમેશા ઓમથી કરે છે. ઓમ તદ્વિષ્ણુ પરમમ પદમ. મનુષ્ય કર્મફળની ઈચ્છા રાખ્યા વિના વિવિધ પ્રકારના યજ્ઞ, તપ તથા દાન તત્ક શબ્દ કહીને કરવા જોઈએ. આવા દિવ્ય કાર્યોનો ઉદ્દેશ ભવબંધનમાંથી મુક્તિ આપવાનો હોય છે. કોઈ પણ તમે દાન કરો તો તમે જો કદાચ ઓબ્ઝર્વ કર્યું હોય તો, ના કર્યું હોય તો હવે તમે જ્યારે કરો ત્યારે ઓબ્ઝર્વ કરશો કે જે બી વ્યક્તિ લેતી હોય, કોઈ જો થોડોક શાસ્ત્રોક્ત હોય, થોડોક ભણેલો હોય, તો મંત્ર બોલ્યા પછી એ છેલ્લે બોલે શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. કંઈ પણ દાન હોય તો એ કોને અર્પણ કરવાનું? કૃષ્ણજીને અર્પણ કરવાનું. એ મેઇનમાં મેઇન વસ્તુ છે, કારણ કે એનાથી તમને એનું અયોગ્ય જે કહેવાય એ ફળ ના મળે, એને તમને યોગ્ય ફળ મળે. પરમ સત્ય એ ભક્તિમય જ્ઞાનનું લક્ષ્ય છે અને તેઓ સત શબ્દથી સૂચિત કરવામાં આવે છે. અને તે જ પ્રમાણે યજ્ઞ, તપ તથા દાનના બધા કર્મો પણ સત કહેવાય છે. એટલે આ બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. તમે જ્યારે પણ દાન કરો તો એ જે દાન છે એ કેવું હોવું જોઈએ કે એ દાન આપણને આ જે જન્મ મૃત્યુના ચક્કરમાંથી છોડાવી અને શાશ્વત શરીર આપે, દિવ્ય શરીર, એવું હોવું જોઈએ. એ દાન છે એ સત કહેવાય છે, રાઈટ. એટલે દાખલા તરીકે આપણે અહીંયા આગળ શ્રી રાધા ગોવિંદનું મંદિર બની રહ્યું છે, તો એ મંદિર માટે તમે જે કંઈ પણ ફાળો આપો એ દાન સત દાન એટલા માટે કહેવાય કે આપણને શાશ્વત શરીર, જે આપણું દિવ્ય શરીર મેળવવામાં, ભગવાનના ધામમાં જવા માટે આપણને એનાથી ફાયદો થાય. ઇવન એનું જે ફળ હોય છે એ પણ શાશ્વત હોય છે, એટલે ટેમ્પરરી ફળ નહીં. દાખલા તરીકે તમે કોઈ બીજી કોઈ એવી જગ્યાએ તમે પૈસા નાખો અથવા તો તમે કોઈ એવો યજ્ઞ, દાન, તપ કરાવો, પણ એના કારણે જે ફળ હોય એ ટેમ્પરરી હોય. જ્યારે આ જે માર્ગ છે એમાં જો તમે દાન કરેલું હોય કૃષ્ણજીના મંદિર માટે, તો એનું દાન જે છે એને સત કહેવામાં આવે છે. ઇવન સ્કંદ પુરાણમાં લખ્યું છે કે કૃષ્ણજીનું ઘર બનાવવા માટે, એટલે કે એમનું મંદિર બનાવવા માટે જ્યારે વ્યક્તિ દાન કરે છે તો એના 7 જન્મના પાપ જે છે એનો નાશ થાય છે. અને એના પિતૃઓમાં, એના સગાઓમાં કોઈ પણ વ્યક્તિ જો એના પાપ કર્મોના કારણે અયોગ્ય યોનિમાં ગયેલો હોય અને ત્યાં એ પીડાતો હોય તો એની તુરંત મુક્તિ થાય છે. સ્કંદ પુરાણમાં ક્લિયરલી લખ્યું છે. કૃષ્ણ મંદિરની બનાવવાની જે શરૂઆત જ હોય એમાં બી આપણું કન્ટ્રીબ્યુશન હોય તો એનાથી પણ આટલા બધા ફાયદા થતા હોય છે. તો એ પણ આપણે ધ્યાનમાં રાખીને આપણે એને જે પણ આપ્યું છે ભગવાને, મેં તમને પહેલા પણ કીધું હતું કે ભગવાન એ નથી જોતા કે કોઈ 1 રૂપિયો આપે છે કે કોઈ 1 લાખ આપે છે. પોતપોતાની શક્તિ પ્રમાણે પણ પૂરા ભાવથી જે આપે છે ભગવાન એને ગ્રહણ કરે છે. ભગવાન ભાવનાગ્રાહી છે, એમની પાસે બધું જ ઐશ્વર્ય છે અને ભગવાને ચાહ્યું છે તો એમનું દિવ્ય સુંદર ત્યાં આગળ એમનું ઘર, એમનું મંદિર બનવાનું જ છે. ઓલરેડી 22મીએ બલરામ જયંતિના દિવસે ત્યાં આગળ એનું ખાતમુહૂર્ત જેને કહેવાય અથવા તો ભૂમિપૂજન કહેવાય એ ત્યાં ચાલુ થાય છે અને એ પછી તો આગળ બધું જ કામ ચાલુ રહેશે. પણ સતનું મહત્વ મેં તમને અહીંયા સ્કંદ પુરાણના રેફરન્સ સાથે
એટલા માટે આપ્યું કે જે આ યજ્ઞ ચાલી રહ્યો છે એમાં આપણે આપણાથી જેટલું પણ શક્ય હોય, આપણું મન જેટલું મજબૂત હોય, આપણને આર્થિક રીતે જેટલી પણ કૃપા હોય આપણી ઉપર, એ પ્રમાણે આપણે આમાં જરૂર ફાળો આપવો જોઈએ. હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કંઈ પણ કરવામાં આવે છે તે ટેમ્પરરી હોય છે. ક્ષણભંગુર તો બહુ અઘરો શબ્દ લાગે, રાઈટ? ગુજરાતી એટલે ટેમ્પરરી કહો તો આમ તરત રિયલાઇઝ થાય કે ઓકે ટેમ્પરરી હોય છે. તો આપણે જો કોઈ પણ શ્રદ્ધા વગર આખો દિવસ કે ઘણીવાર તો આખો મહિનો લોકો જે કહેવાય કે ઉપવાસ કરતા હોય છે, પણ તમારામાં જો થોડીક પણ શ્રદ્ધા ના હોય, શ્રદ્ધાનું એક ટીપું ના હોય, તો એ જે તપ હોય એનું જે ફળ હોય ને બહુ ટેમ્પરરી હોય. તો આપણે આટલું બધું તપ કરીએ અને પછી એમાં એનું ટેમ્પરરી ફળ મળે તો શું કામ કરવાનું? આપણે તો પરમેનન્ટ જોઈએ છે, એ બી જોઈએ, કારણ કે આપણે શાશ્વત છીએ. ભગવાને પહેલા જ કીધું ને, ના સતો વિદ્યતે ભાવો, ના ભાવો વિદ્યતે સત. એટલે તું પણ શાશ્વત છે, હું પણ શાશ્વત છું. એટલે આપણે એમ માનીએ કે આ શરીર જતું રહ્યું એટલે પૂરું થઈ ગયું, ખાલી ભલી, એવું નથી. આપણે અહીંયા પરમેનન્ટ છીએ, ફોર એવર, રાઈટ? ભગવાનના સનાતન અંશ છીએ. ભગવાને શું કીધું? મમય વાંસો જીવ લોકે જીવભૂત સનાતન. એટલે આપણે એમના અંશ છીએ, બરાબર? એમના પુત્ર છીએ, અને ભગવાન સનાતન છે એટલે આપણે પણ સનાતન છીએ. ભલે આ શરીર મળે કે બીજું શરીર મળે કે ભગવાનના ધામનું દિવ્ય શરીર મળે, પણ આપણે તો રહેવાના જ છીએ. આપણે અલગ છીએ, ભગવાન અલગ છીએ. એટલે એ પોઝિશન આપણી શાશ્વત છે. એટલે આપણે એવું જ કામ કરવું જોઈએ કે જે આપણને શાશ્વત કામ લાગે. શાશ્વત મતલબ એટર્નલ, મતલબ હંમેશા, નોટ ટેમ્પરરી. ફોર નોટ તમને 4 દિવસનો ફાયદો થાય એવું નહીં, કે 4 વર્ષનો ફાયદો થાય એવું નહીં, કે 40 વર્ષનો ફાયદો થાય એવું નહીં, કે 4 જન્મનો ફાયદો થાય એવું નહીં. જે બી કામ કરવાનું કેવું કરવાનું? પરમેનન્ટ બેનિફિટમાં જવું જોઈએ, ઓલવેઝ કામ લાગે. આ અસત તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ થાય છે. એટલે શ્રદ્ધા વગરનું કામ કરવું નહીં, શ્રદ્ધાથી કામ કરવું. અને શ્રદ્ધા કેવી રીતે આવશે? ધીમે ધીમે જેમ જેમ આપણું હરે કૃષ્ણ જપ વધતા જશે, એમ આપણી શ્રદ્ધામાં વધારો થશે. કારણ કે પવિત્રતા વધતી જાય ને એમ શ્રદ્ધા વધતી જાય. ઇટ ઇઝ સમથિંગ કે જે આપણને અનુભવ થાય. એવું નથી કે કોઈના કહેવાથી કે એનાથી થાય, ઓટોમેટિકલી આપણને રિયલાઇઝ થાય. આપણા મનમાં આપણી શ્રદ્ધા વધતી જાય. તો આ રીતે આ જે અધ્યાય છે 17મો એ પૂરો થાય છે. તમે આ જે છે એ તમે વાંચી શકો છો, એનું તમને સર્ક્યુલેટ થઈ જશે, તો બ્રીફિંગ જોઈ શકો છો. હરે કૃષ્ણ. So with this we are ending the chapter number 17. હરે કૃષ્ણ. We are 9:05, right? એક નાનું ભજન થઈ શકે છે. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ પ્રભુજી. આજે હું વિચારતી હતી કે આપણે બોરો કૃપા લઈએ, પણ બહુ જ લાંબુ થઈ જશે. મે બી કાલે આપણે કરી શકીએ. કેટલી મિનિટનું છે? તો એ બહુ લાંબુ થઈ જશે પ્રભુજી. એટલીસ્ટ 7-8 મિનિટ તો થઈ જશે. એમાં ઘણા બધા સ્ટેન્ઝા, 15 સ્ટેન્ઝા છે. એટલે એ કાલે કેમ એવું હોય તો આપણે લઈએ. આજે જય રાધા માધવ વિલ બી ક્વિક, તો આપણે લઈ લઈએ. કાલનો અધ્યાય લાંબો છે એકચ્યુઅલી, પણ આજે જય રાધા માધવ લઈએ. આઈ થિંક જય રાધા માધવ લઈએ. એવું હશે તો કાલે ચેપ્ટર સ્ટાર્ટ થાય પહેલા એકવાર બોલો કૃપા કરી શકશું, જોઈએ. ઓકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જય રાધા માધવ જય કુંજ બિહારી. જય રાધા માધવ જય કુંજ બિહારી. જય ગોપી જન વલ્લભ જય ગિરિધર હારી. જય ગોપી જન વલ્લભ જય ગિરિધર હારી. જય રાધા માધવ જય કુંજ બિહારી. યશોદાનંદન બ્રજ જન રંજન યશોદાનંદન બ્રજ જન રંજન જમુના તીર બનચારી. જય રાધા માધવ જય કુંજ બિહારી. મુરલી મનોહર કરુણા સાગર મુરલી મનોહર
जय गोवर्धन हरि, जय राधा माधव, जय कुंज बिहारी, जय गोपी जन वल्लभ, जय गिरिधर हरि। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण। હરે કૃષ્ણ માતાજી, થેન્ક યુ, સરસ. થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આ તો એવું છે ને કે આ જે ભજન છે, એ ગીત છે, એ એટલી બધી વાર સાંભળ્યું હોય કે પેલા ભાગવતમમાં રોજ સવારે આ જ ચાલે, એટલે જયારે બી વાગે એટલે ભાગવતમ સાથે કનેક્ટ થતા હોય એવું લાગે. સાચી વાત છે પ્રભુજી. યસ યસ, થેન્ક યુ. થેન્ક યુ. બિફોર વી સ્ટાર્ટ ક્વેશ્ચન આન્સર, એક બીજી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટની મારે તમને બધાને વાત કરવાની છે કે જે નેક્સ્ટ ક્લાસ ચાલુ થઈ રહ્યો છે 2 ઓગસ્ટથી, એના માટે મારે તમને બધાને એક વિનંતી કરવી છે કે તમે બધા જ તમારા ઓળખીતા હોય, તમારું જે સર્કલ હોય, એમાં આ વાત, એમાં મેસેજ જરૂર ફેલાવો, અને એટલીસ્ટ દરેક વ્યક્તિ 10 વ્યક્તિ બીજાનું આમાં રજીસ્ટ્રેશન કરાવે એ એટલું તમે એન્ડ્યોવર રાખો. આના માટેના 2 શ્લોક છે, ખાસ નામાનિષ્ઠા પ્રભુએ પણ સર્ક્યુલેટ કરાવ્યા છે. 18મા અધ્યાયનો 68મો અને 69મો શ્લોક. એમાં કહે છે ભગવાન, ય ઇદમ પરમમ ગુહ્યમ મદ ભક્તેસ્વ અભિદશ્યતિ ન ભક્તિમય પરમ કત્વા નમ એવા શૈસ અસંશયામ. એટલે કે એવો વ્યક્તિ જે હોય છે કે જે આ ગુહ્ય જ્ઞાન છે, ગીતાનું જ્ઞાન કંઈ સામાન્ય જ્ઞાન નથી, ઇટ્સ અ સિક્રેટ છે, રાઈટ? એ જે ભક્તિમય સેવાનું જ્ઞાન છે, એ જે બીજાને પહોંચાડે છે અને એમાં હેલ્પ કરે છે, મારી પાસે લાવવામાં જે બીજાને હેલ્પ કરે છે, એને ભક્તિ મળશે એની હું ગેરંટી આપું છું. ડિવોશનલ સર્વિસ ઇઝ ગેરંટીડ, એવું લખે છે. અને 69મા શ્લોકમાં કહે છે કે આખી દુનિયામાં ભગવાન એવું કહે છે, ધેર ઇઝ નો સર્વન્ટ ઇન ધ વર્લ્ડ મોર ડિયર ટુ મી. આખી દુનિયામાં એ મને એનાથી કોઈ વધારે પ્રિય નથી કે જે આ સેવા કરે છે. એટલે બીજા વ્યક્તિને તમે આ માર્ગ પર લાવો તો ભગવાનના પ્રિયમાં પ્રિય થઈ જાઓ. અને અમે જે કરી રહ્યા છીએ, કે હું જે કરું છું આ 17 દિવસથી, કે જે જલ્પા માતાજી દેખાય છે, કે બીજા બધા વોલન્ટિયર્સ જે દેખાય છે, એ બધા જે કરે છે, એની પાછળનું રહસ્ય હવે તમને આજે આનાથી ખબર પડવું જોઈએ કે અમે બધા કેમ કરીએ છીએ. કારણ કે, અને મેં તમને કીધું 550 વોલન્ટિયર છે, 55થી વધારે ટીચર છે, એ બધા કેમ કરી રહ્યા છે? આ 68મા અને 69મા શ્લોકનું ફળ લેવા માટે. કારણ કે ભગવાનને સૌથી વધારે પ્રિય કોણ છે? કે આ જે ગુહ્ય જ્ઞાન છે, ગીતાનું સિક્રેટ, એ જેને બીજાને પહોંચાડે છે, એ ભગવાનના પરમ પ્રિય થાય. એટલે પ્રિય થવા માટે આ બધું કરવાનો, આ બધું જે કહેવાય ને કે એની પાછળનો મોટિવ, એજન્ડા કહો, એ અમારો એ જ છે. એટલે તમે બધા પણ એ કરી શકો છો. તમારું જે બી કોન્ટેક્ટ હોય, તમારા જે બી જાણતા, ઓળખીતા, પ્રિયજનો હોય, એમને તમે ચોક્કસ આમાં રજીસ્ટ્રેશન કરાવી શકો છો. અને એટલીસ્ટ યુ શુડ ટેક ટાર્ગેટ ઓફ 10 પીપલ. અને કોઈક તો એવા હશે કે જે 10થી પણ વધારે કરી શકે, પણ મારી એવી વિનંતી છે, 10 જણાનો તમે ટાર્ગેટ કરીને ચોક્કસ તમે એમાં ભગવાનને પ્રિય થવામાં એક પ્રયત્ન કરી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, પહેલા થોડા ચેટમાં ક્વેશ્ચન્સ છે, એ લઈ લઈએ. હા, જ્યાંથી બી ચેટમાંથી લેવા તો ચેટમાંથી લઈ લો, અને ડાયરેક્ટ લેવા તો. એક રાજેશ પ્રભુજીનો ક્વેશ્ચન છે. હરે કૃષ્ણ, જસ્ટ ફોર ક્લેરિફિકેશન, donation for the temple, if we transfer through net banking instead of using link, is it okay or shall we use PDF link for the transfer? એટલે એવું પૂછવા માંગે છે કે નેટ બેન્કિંગ થી કરી શકીએ તો ચાલે? હા, નેટ બેન્ક થી કરી શકો, પણ તમે પહેલા કર્યું હોય ને તમારી પાસે નેટ બેન્કની ડિટેલ હોય તો દેટ ઇઝ ફાઇન. નહીં તો એવું ચાન્સ છે કે આમ તેમ થઈ શકે. હવે હું મારો જ ઉદાહરણ આપું કે ઇસ્કોનમાં મારી જે આગળની હિન્દીની બેચ હતી, તો એક ભાઈએ ટ્રાન્સફર કર્યા, આ રીતે જ કર્યું, પણ
ઇસ્કોનમાં 2 ટેમ્પલ છે મેંગલુરમાં. એટલે એક બલરામ કૃષ્ણ બલરામનું ટેમ્પલ છે. તો બાય મિસ્ટેક એમના ત્યાં જતા રહ્યા હતા. તો પછી એમને બીજી બધી વિધિ કરીને ટ્રાન્સફર કરાવવા પડ્યા. એટલે જો તમે પ્યોરલી ક્લિયર હો, તમે એ લિંક પર એ નેટ બેન્કિંગ પર તમે ટ્રાન્સફર કર્યા હોય તો તમે એ કરો. અધરવાઇઝ તમે જે લિંક પરથી કરો તો ધેટ ઇઝ બેટર. ને પ્રભુજી એ જે ડોનેશનની જે બી લિંક્સ છે તો આપણે આપેલી જ છે, એટલે ડાયરેક્ટ એ જ લિંક થી જો જાય રેઝર પે થી કે નથી તો આઈ થિંક એ સેફ રહેશે. હા, એ સેફ રહેશે. આપણે ગ્રુપમાં સર્ક્યુલેટ કરીથી ફરીથી પણ કરાવી દઈશું. અને તમે જે કંઈ પણ કરો ને એ પછી તમે બાય ઈમેલ કે એનાથી તમારે 2માં namadas@gmail.com કરીને ઈમેલ આઈડી છે નામાનિષ્ઠા પ્રભુનું, એમને તમે કરો. અને કોપીમાં મેં એક બીજું મારું ઈમેલ આઈડી પણ રાખ્યું છે, તો તમે મને પણ કોપી કરો કે bhagwadgita.guj મતલબ ગુજરાતી @gmail.com. તો એ રીતે તમે કરો તો એટલે ક્રોસ ટેલી પણ હું કરી શકું કે ભાઈ આ કન્ફર્મ થઈ ગયું છે, આ તમારે ટ્રાન્સફર થઈ ગયા છે, આવી ગયા છે. અને દેન ફર્ધર હું તમને રિટર્નમાં ઈમેલથી પણ કન્ફર્મેશન આપી શકું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી. યસ. Hare Krishna. If you are transferring directly through net banking, there is no charges actually. And if you are transferring through the link, there will be some 100 rupees charge is applying. So to avoid that charge, we can directly transfer through net banking. Already you have given the detail that PDF file. Right. Yeah. કેનરા બેંક નું જે એકાઉન્ટ છે એને અંદર. હા, યસ. કેનરા બેંક ના એકાઉન્ટ તમે ઓલરેડી PDF ફાઇલમાં શેર કર્યું છે. રાઈટ. તે ઓલરેડી અમે એડ કરી દીધું છે મારા બેંક એકાઉન્ટમાં. તો વિધાઉટ ટ્રાન્સફર ફી આઈ કેન ટ્રાન્સફર. બહુ સરસ. ધેન એ જ તમે ડિટેલ રાખજો, રાઈટ. અને એનાથી ટ્રાન્સફર કરીને અને એને ઈમેલ થી તમે એનો જે બી ટ્રાન્ઝેક્શન નો સ્નેપશોટ હોય એ મોકલી આપજો, રાઈટ. હા, તો મને જે ઈમેલ જરા ચેટ બોક્સમાં મોકલી આપજો ને, તો હું એની ઉપર મોકલી દઈશ. શ્યોર. પ્રભુજી મારું કન્ફર્મેશન નથી આવ્યું. હા, એટલે હું આજે બી મેં એમની સાથે વાત કરી હતી, એટલે એમને કીધું હતું કે હું તમને કન્ફર્મેશન આપું છું. આજે એકચ્યુઅલી અગેન બસ બાબા એની એટલે પહોંચી ગયું છે ને, પછી એ તો આવી જશે. ના, હું કાયમ કરાવું છું, એટલે એમાં કોઈ શંકાને સ્થાન જ નથી કે ના પહોંચ્યું હોય. એટલે ચોક્કસ આમાં પહોંચ્યું હશે, પણ હું તમને તમારા મોબાઈલ પર કન્ફર્મેશન આપું છું. ઓકે. કોકિલા માતાજી, તમે તમારો પ્રશ્ન પૂછી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હવે જે કેનેરા બેંકની માહિતી આપી છે એની પર મોકલીએ તો પહોંચી જશે ને? હા, જરૂર પહોંચી જશે માતાજી. હા, એમાં કઈ ચાર્જ નહીં લાગે એવું તેવું થશે? હવે કેનેરા બેંક પ્રભુજી મર્જ થઈ ગઈ છે ને સિન્ડિકેટમાં. અત્યારે એમને પહેલા છે ને આઈડીબીઆઈ નું એનું આપતા હતા, પણ એનું હમણાં કંઈ પણ સેલિંગ ચાલી રહ્યું છે. એટલે કેનેરા બેંક ઇઝ મોર રિલાયબલ. એ રીતે કરીને પ્રભુજીએ કેનેરા બેંકનું ઇન્ફોર્મેશન સર્ક્યુલેટ કરી છે. એટલે ઇટ ઇઝ ઓકે. આઈ મીન દેર ઇઝ નો ઇશ્યુ ઇવન ઇફ એ મર્જ થયું હોય તો. મને નોલેજ નથી, પણ ઇફ ઇટ ઇઝ સો ધેન ઓલ્સો કંઈ પ્રોબ્લેમ નથી. થેન્ક યુ પ્રભુજી. થેન્ક યુ. હરે કૃષ્ણ માતાજી. અને મેં ઈમેલ આઈડી અહીંયા મૂક્યા છે, તો પ્લીઝ તમારું જે કંઈ પણ ટ્રાન્ઝેક્શન નંબર હોય કે એનો સ્નેપશોટ હોય તો તમે એને મોકલી આપજો ઈમેલથી. ફરીથી મોકલશો ઈમેલ આઈડી? હા, મેં એમાં એવરીવન માં મૂક્યો છે ચેટમાં. એક પ્રશ્ન છે પ્રભુજી, કે ઉમેશ પ્રભુનો પ્રશ્ન છે કે પરિક્રમાનું શું ઇમ્પોર્ટન્સ છે? હા, સરસ. પરિક્રમાનું ઇમ્પોર્ટન્સ બીજું બધું જે હોય, પણ હું તમને પ્રેક્ટિકલ ઇમ્પોર્ટન્સ કહી દઉં કે જે મેં એક્સપિરિયન્સ કર્યું છે. પરિક્રમા કરીને તમે આવો ને એટલે તમારી ભક્તિમાં એટલીસ્ટ 10 ટાઈમ્સનો વધારો થઈ જાય. આ ઇમ્પોર્ટન્સ હું પોતે અનુભવેલું કહું છું. અને ખાસ કરીને ભક્તોની સાથે જવાનું હોય ને, એટલે કે જે ખરેખર ડિવોટીઝ હોય ભગવાનના, લાઈક નામાનિષ્ઠા પ્રભુ દર વર્ષે જાય છે. આ વખતે જ એમને કોરોનાના કારણે લાસ્ટ ટાઈમ નહોતા ગયા. બાકી એમની સાથે જઈએ, સાથે છે ને મૃદંગ લઈ લે, પછી એક મોટું સ્પીકર લઈ લે, અને બીજા 50 ભક્તો હોય, બધેથી આવેલા, આખા વર્લ્ડમાંથી આવેલા હોય, અને કીર્તન કરતા કરતા જતા હોય. એટલું બધું તમને એ લાગે. અને દરેક સ્થળે જાય ત્યાં આગળ એનું મહાત્મ્ય ને એ બધું સમજાવે કે એની પાછળની ઘટનાઓ શું બની હતી,
અને એ સ્થળમાં કેવી રીતે આપણે જેને કહેવાય કે દર્શન કરવા જોઈએ. દાખલા તરીકે રાધાકુંડ આવે તો રાધાકુંડ ને શ્યામકુંડ બાજુમાં છે, તો ત્યાં આગળ એનું આખું મહાત્મ્ય કે રાધાકુંડ મળતો જ નતો. આ ગોસ્વામીઓએ જયારે વૃંદાવન આખું શોધવા ગયા તો બધું મળ્યું પણ રાધાકુંડ નતો મળતો. પછી ચૈતન્ય મહાપ્રભુ પોતે ત્યાં આગળ આવે છે, ત્યારે એ ફરીને પછી એ એક જગ્યાએ ત્યાં આગળ એક નાનું જેને કહેવાય ખાડો કરીને એ પછી કહે છે, કારણ કે એમને યાદ છે એટલે કે હું આવ્યો તો ત્યારે આ જ હતો કે રાધાકુંડ, કારણ કે કૃષ્ણના અવતાર છે ને રાધાકુંડ ખોદાય છે, એટલે ત્યાંનું મહાત્મા આખું ખબર પડે. અને પછી રાધાકુંડમાં 3 વાર ડૂબકી મારવાની, પછી આ બાજુ વચ્ચે એક નાની જેને કહેવાય ને કેડી છે, પછી શ્યામકુંડમાં જઈને 3 વાર ડૂબકી મારવાની, પછી પાછી છેલ્લી ડૂબકી રાધાકુંડમાં મારવાની. પણ ભક્તોની સાથે એનું આખું મહાત્મા ખબર પડે અને એની પાછળનું લોજિક ખબર પડે કે વાય ટુ ડુ વોટ વી આર ડુઈંગ. એટલે દેટ ઇઝ ધ ઇમ્પોર્ટન્સ. અને અધરવાઇઝ તમે કહું તો જે પરિક્રમા છે ને, પરિક્રમા જ્યારે આપણે ફરતા હોઈએ ત્યારે આપણા મનનો ભાવ જે હોય કે આપણે ભગવાનને આનંદ કરવા માટે, ભગવાનને ખુશ કરવા માટે કરી રહ્યા છીએ. અને ખાસ કરીને વૃંદાવનની પરિક્રમામાં એવું છે, વૃંદાવનમાં 5000 કરતાં વધારે મંદિર છે. એટલે જે આખો પરિક્રમા માર્ગ છે ને, એ તમે જ્યારે પૂરો કરો ને ત્યારે તમે 5000 મંદિરની પ્રદક્ષિણા કરી લીધી છે, એટલું તમને જેનું કહેવાય કે એનું પુણ્ય કે એનું જે ફળ હોય એ પ્રાપ્ત થાય. 4 થી 4 કલાકમાં જનરલી લોકો કરી શકે છે. પણ એનું ઇમ્પોર્ટન્સ એટલા માટે છે વૃંદાવનની પરિક્રમાનું કે ઇટ ઇઝ એ ભગવાન એ પ્રદક્ષિણા 5000 મંદિરની પ્રદક્ષિણા છે એટલા માટે. એવી રીતે ગોવર્ધન પર્વતનું મહાત્મ્ય અલગ છે, આખું મોટું મહાત્મ્ય છે એનું. એમાં ભગવાનની અમુક મૂર્તિઓ છે. યતિપુરામાં ભગવાનનું જે ત્યાં આગળ સ્વયંભૂ પ્રગટ થયેલું સ્વરૂપ છે. એટલે એ બધાની તમે એને સાથે લાખો લોકો જ્યારે જોડાયેલા હોય ત્યારે ઓટોમેટિક એમના જે વાઇબ્રેશન હોય, એમની જે ભાવના હોય, એમની ભક્તિ હોય, એનો આપણને લાભ મળે. હરે કૃષ્ણ. જી કોકિલા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. માળામાં 108 મણકા જ કેમ હોય છે? એકચ્યુઅલી તો 100 જ રાખવાના હતા, પણ ભગવાને 8 એક્સ્ટ્રા રાખ્યા છે કે કંઈ પણ આપણું ધ્યાન આમ તેમ જતું રહે તો બહુ વાંધો ના આવવો જોઈએ, રાઈટ. પણ દેટ ઇઝ ઓલ જે પ્રભુપાદના જનરલી જવાબો મેં સાંભળેલા છે એ પ્રમાણેનું વાત કરું છું. બાકી એવું કહે છે કે આપણી દેહ છે એમાં 9 દ્વાર છે, રાઈટ. અને આપણા નક્ષત્રો કહો કે રાશિઓ કહો કે મહિનાઓ કહો, એ બધું 12 છે, રાઈટ. દરેક 12 છે. 12 નક્ષત્ર, 12 રાશિઓ, 12 મહિનાઓ, આ બધું 12 છે. તો આપણા ગયા અધ્યાયના શ્લોકમાં આપણે જોયું કે જ્યારે 9 દ્વારમાં પ્રકાશ થાય ભગવાનને ભક્તિનો, ત્યારે સમજવું કે આપણે સત્વગુણમાં સ્થિર છીએ, રાઈટ, શુદ્ધ સત્વમાં સ્થિર છીએ. એટલે 12 × 9, 9 દ્વાર અને આપણા 12 જે નક્ષત્રો, એનો ગુણાકાર એટલે 108. એટલા માટે 108 રાખી દીધું. ખરેખર ધ્યાનથી 108 મણકા થાય તો આપણા 9 જે દ્વાર છે એમાં પવિત્રતા આવે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. બીજા કોઈને કોઈ પ્રશ્ન? આટલા જ છે અત્યારે તો પ્રભુજી. સરસ. મેહુલ પ્રભુજીનો હાથ ઊંચો થયો છે, તો મેહુલ પ્રભુજી તમે તમારો પ્રશ્ન. હરે કૃષ્ણ મેહુલ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ પ્રભુજી, આપણે જે મહામંત્રનો જપ કરીએ છીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, રામ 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 હરે હરે, તેમાં પ્રતિકૂળલી હરે પછી કૃષ્ણ અને રામજી નું જે મંત્રનું સંયોજન છે, તો એનું થોડી મહિમા વિશેષ જાણીએ છીએ. મહિમા વિશેષ તો મહામંત્રના મહિમા ઉપર તો પુસ્તકો છે, પણ પ્રભુપાદનું એક પુસ્તક છે કે હરિનામ ચિંતામણી આઈ થિંક એવું જ નામ છે. તો એ વાંચી શકાય છે. અને ભક્તિ વિનોદ ઠાકુરે પણ લખ્યું છે. ભક્તિ વિનોદ ઠાકુરના પુસ્તકનું નામ હરિનામ ચિંતામણી છે, સોરી. અને એક શ્લોક એમાં જે છે એમાં હરિનામનો મહિમા બતાવેલો છે. એક શ્લોક, આમ એટલું બધું તમે એક શ્લોકને એનું મહાત્મ્ય વાંચો તો તમને એની ખબર પડે કે દરેકનું શું મહત્વ છે. અને એનાથી આપણને જેને કહેવાય કે જ્યારે જપ કરતા હોઈએ ત્યારે આપણો ભાવ વધે. એટલે અધરવાઇઝ તમે મિનિંગમાં મેં તમને કીધું કે 2-3 મિનિંગ છે. મેઇન જે મિનિંગ છે એવો છે કે હે પ્રભુ, હું તમારા શરણે આવ્યો છું અને મને તમારી સેવા આપો. એકચ્યુઅલી સેવા લેવાનું કારણ શું છે કે તમે જેમ જેમ સેવા લો એ સેવા આપણને પવિત્ર કરે અને આપણે ધીમે ધીમે એવી સેવા મળે કે જે આપણે ગોલોક વૃંદાવનમાં જઈ શકીએ. એટલે આપણે બધા જે છીએ એ ભૂલેલા છીએ, રાઈટ. આપણે રસ્તો ભૂલીને અહીંયા આવી ગયા છીએ.
એટલે જ્યારે જપ કરીએ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એટલે ભગવાનને કહીએ છીએ મને સ્વીકારશો તમે, મને સ્વીકારશો તમે, વિલ યુ પ્લીઝ એક્સેપ્ટ મી, વિલ યુ પ્લીઝ એક્સેપ્ટ મી, એવી રીતે. અને સ્વીકારીને પછી શું, મને સેવા આપશો તમારી, મને તમારી સેવા આપશો. લોકોને આજકાલ શું છે કે સેવા શબ્દ અથવા સર્વન્ટ માઇન્ડસેટ છે એ લોકોને ગમતો નથી, પણ ધેટ ઇઝ ધ બેસ્ટ થિંગ. તમે ભગવાનના શાશ્વત અંશ છો અને તમે હરે કૃષ્ણનો જપ કરીને તમે એમની સેવા માંગી રહ્યા છો, રાઈટ? તમે એમને પ્રગટ થવાનું કહી રહ્યા છો, એટલે ઘણા તમને જે અનુકૂળ હોય એ ભાવમાં તમે વિચાર કરી શકો છો. પણ પ્રભુપાદ એવું કહે છે કે વી આર આસ્કિંગ ફોર ધ સર્વિસ ઓફ રાધા કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચારુલતા માતાજી, તમે પ્રશ્ન પૂછી શકો છો. હા, સંભળાય છે? એકદમ સંભળાય બરાબર. છે. હા, મને છે ને એ હમણાં જે જળવા માતાજી ગીત ગાયું ને રાધા ગોવિંદનું, એ મને જોઈએ છે વોટ્સએપમાં, કારણ કે મારી પાસે પુસ્તક એક બી નથી ને, અને બરોડામાં વેચાણ બંધ છે, તો મને ખાલી એ ગીત જ મોકલજો ને. માતાજી, તમારો નંબર ચેટમાં લખી આપશો તો હું તમને મોકલી દઈશ. થેટમાં મોઢે બોલું? મને નહીં હા, આવડતું છે. મોઢે બોલો, વાંધો નહીં. 8000 હમ 50 હમ 4900. ઓકે. મેં છે ને બધી ક્વિઝ કરી, આજની બી કરી નાખી મેં 16 માર્ક 80 માર્ક પણ આવ્યા અંદર, પણ છે ને મને ખબર નહીં પછી મારી કઈ બાકી છે, જરાક એટલી મહેનત કરી મોકલજો ને. 5 6 7 8 બાકી હતી નોટ એટેમ્પ્ટેડ, એ મેં કરી નાખી. છતાં બી કોઈ રહેશે તો એ રહી જશે, પછી મને સર્ટિફિકેટ બી નહીં મળે. ના ના ના, તમે મારી જોડે જોઈને સ્પેશિયલ મોકલજો. હા હા ચોક્કસ. એટલે આજે બી મેં સવારે હું કરી જ નાખીશ, આવે એવી કરી નાખીશ. રાઈટ રાઈટ. આપણે દિશા માતાજીને કહીએ કે ફોર્માની ફરીથી કરી નાખી. આ પેલું સ્ટેટસ સર્ક્યુલેટ કરી દે કે એમાં કોણે કયો અધ્યાય બાકી છે એ. અને મેં એમને લાસ્ટ ટાઈમ બી કીધું હતું, જો ભૂલાઈ ગયું, જેને બધા અધ્યાયની કરી છે ને એમના માટે સ્પેશિયલ એપ્રિસિએશન આપવાનું છે. આપણે ગ્રુપમાં પણ આપવાનું છે, અહીંયા નામ પણ લેવાના છે, એટલે સી હેઝ ટુ ડુ ધેટ. એમને રિમાઇન્ડ કરીશું આપણે, રાઈટ? ઓકે. સત્તરને આવે એવી હું કરું વાટ જ જોતો, ક્યારે ક્વિઝ હોય, ક્યારે હું કરું, એવું મને બહુ તાલાવેલી લાગે છે. બહુ સરસ વાત, કારણ કે રિવિઝન થઈ જાય ને આપણું. એના ક્વેશ્ચન એવા હોય કે જે મુખ્ય મુદ્દા પકડેલા હોય, આપણને રિવાઇઝ થઈ જાય એનાથી. અમે ગીતાનો અભ્યાસ બહુ જ કરે છે, આ તમે કરાવો છો તો બહુ વિશેષ છે એકદમ જ. હરે કૃષ્ણ. આવડી જ જાય છે. આજે 80 માર્ક આવ્યા 16 અધ્યાય. હાઉ સુપર માતાજી. 40 is passing and you are scoring. મિનિમમ કેટલા જોઈએ? મિનિમમ કેટલા જોઈએ? 40. હા, મને તો 50 ઉપર જ છે બધામાં. બહુ સરસ. સરસ. તમારો ખૂબ આભાર. જળપા માતાજીનો આભાર અને બધા કાર્યકરોનો આભાર. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ અને હરે કૃષ્ણ. બંને. એ વસ્તુ મારે કહેવી છે, પાછી રિમાઇન્ડ જ છે, પણ પેલું એક લેવલ 2 નું ફોર્મ છે. જો તમારે 40% થી ઉપર સ્કોર આવ્યો હોય તો પ્લીઝ બધાને વિનંતી છે કે લેવલ 2 નું ફોર્મ ભરો. અને બીજું હતું કે અધર દેન ધેટ ઇઝ ટુ સ્પ્રેડ, જે મેં તમને કીધું એ કે પ્લીઝ સ્પ્રેડ ધીસ વર્ડ, કે તમારા જે ઓળખતા હોય અને નેક્સ્ટ 10 જણાને કહેવાનું. હા 10 જણાને 68 મંત્રનો અર્થ બી ખબર પડી, મેં વાંચી લીધો ગુજરાતીમાં હમણાં જ. 18મો અધ્યાય. તમે 10 જણાને કહેશો તો રજીસ્ટ્રેશન 10 માંથી ઓછા કરાવશે, એટલે 10 થી વધારેને કહીને 10 નું રજીસ્ટ્રેશન કરાવવાનું. હરે કૃષ્ણ. 20 નું કરીશ 10 કરશે, એવું છે. મારે તો બહુ મોટો પરિવાર છે, બહુ જ મોટો પરિવાર. હું કરાવીશ ચોક્કસ. કાલથી ચાલુ. થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નૈના માતાજી, તમારે કંઈ કેવું હતું? હા, અમને પણ જોઈએ છે આ જે તમે ગાયું ને જય રાધા માધવ, તો ગ્રુપમાં મૂકી શકાય તો બહુ સરસ. હા, તો હું ગ્રુપમાં મૂકી દઉં. હાજી, તો બહુ સરસ છે ને. ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપના કીધા પ્રમાણે પ્રભુજી, અમે છેલ્લા 2 દિવસથી જ બધાને કહેવાનું ચાલુ કરી દીધું છે કે આ ઓગસ્ટના એમાં જોડાવ. એટલે બધાએ ખુશી બધી લિંક માંગીને જોડાવાની તૈયારી બતાવી છે. અને પેલા બંને ફોર્મ ભરી લીધા છે, શ્રદ્ધાવાન અને સેકન્ડ લેવલના. અને અત્યાર સુધીની બધી એક્ઝામ પણ, એટલે ક્વિઝ ભરાઈ ગઈ. અને ભગવાનની કૃપા અને આપના માર્ગદર્શનથી 50 ઉપર, એટલે 60 ઉપર, 70 80 100 સુધીના માર્ક. વાહ વાહ, 100 બી સેન્ચુરી બી મારી છે એમ ને તમે? હરે કૃષ્ણ. બહુ સરસ. સરસ માતાજી, થેન્ક યુ. હા, જયશ્રી માતાજી, તમે અનમ્યુટ કરો. અનમ્યુટ કરીને બોલવું પડશે. હા, સોરી. હરે કૃષ્ણ પ્રભુજી. યસ છે ને, આનો આન્સર બહુ વખત આપ્યો છે તમે, પણ આજે મને યાદ જ નથી. પેલું દેવતા વાળું શ્રદ્ધાના ફોર્મમાં ભરવાનું છે ને તે. હા.
આપણે જે દેવતાઓ છે એ ભગવાનના સર્વન્ટ છે. સર્વન્ટ એટલે સેવકો અને ભક્ત છે, એટલે સર્વન્ટ અને ડિવોટી એ બે શબ્દ લખવાના છે. અચ્છા, અને પ્રભુજી મારે 10 થી બાકી છે તો મને 10માની ક્વિઝ નથી મળતી ગ્રુપમાં. આ તો હમણાં સર્ક્યુલેટ આપણે કરી નાખશે દિશા માતાજીને મેસેજ. જરા પ્લીઝ. યસ યસ, એટલે હું બી પૂરી કરું ભાઈ, જરા ટાઈમ ઓછો મળે છે હમણાં. હા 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 હા, ચોક્કસ ચોક્કસ. જલ્પા માતાજી એક આ મેસેજ આપણે આપી દઈએ હે ને, એક તો સ્ટેટસ મૂકી દે, અને બીજું કે બધી લિંક જેવી રીતે એમને એકવાર છે ને 1 થી 9 અધ્યાયની ભેગી મૂકી હતી, એવી રીતે હવે આખી 16મા સુધીની બધી લિંક મૂકી દે સાથે. ઓકે પ્રભુજી, કહી દઉં છું, વાંધો નહીં, હું મેસેજ આપી દઉં છું. યસ યસ પ્લીઝ. થેન્ક યુ પ્રભુજી. થેન્ક યુ જલ્પા માતાજી. થેન્ક યુ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. બાકી ચેટમાં બીજું કોઈ બાકી નથી ને? કારણ કે ઘણા બધા મેં તો વાંચ્યા જ નથી, એટલે ઓકે. પ્રભુજી આપણો બેચ 2 તારીખથી શરૂ થાય છે? હા, 2 તારીખથી શરૂ થશે આપણો. ઓકે. આરતી માતાજી છે ને? હા હા હા, આપણો એડવાન્સ કોર્સ છે ને? ના, આપણો જે લેવલ 2 નો કોર્સ છે ને એ 29મી જે અઠવાડિયું ચાલુ થાય છે ને સોમવારનું, એ અઠવાડિયાથી ચાલુ થાય છે. એટલે ઇટ વિલ બી ફ્રોમ સેટરડે સન્ડે. એનો જે શનિ રવિ છે ત્યારથી ચાલુ થશે. એટલે ગ્રુપમાં 31 આવે છે, 31 આવે છે. હા, તો એ વખતે ચાલુ થશે. ઓકે, 31. ઓકે. અને સેકન્ડ ઓગસ્ટ એ તમારે 18 દિવસ વાળું ચાલુ થશે. હા, બરાબર, પરફેક્ટ. યસ. હજી તો વોટ્સએપ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. આ લેવલ 2 નું જે ફોર્મ અમે ભરી દીધું, પણ હજી વોટ્સએપ ગ્રુપ તો હજી આવ્યું નથી, તો એ ત્યારે જ આવશે કે? હા, એ છે ને 29 તારીખ સુધી બધાને એલાઉ કરશે રજીસ્ટ્રેશન કરવાનું, અને પછી 30 અને 31 2 દિવસ લઈને પછી એ વખતે વોટ્સએપ કે ઇન્સ્ટાગ્રામ કે એનું કંઈક ગ્રુપ બનશે અને એની લિંક તમને મળી જશે. ટેલિગ્રામ ની લિંક મળશે ને પ્રભુજી? હા, ટેલિગ્રામ ની લિંક મળશે. ટેલિગ્રામની લિંક મળશે. યસ યસ. ઓકે. અને આ લિંક મૂકી છે. હા, જયશ્રી માતાજી, આરતી માતાજીએ 12મા અધ્યાય સુધીની લિંક ચેટ બોક્સમાં મૂકી છે. ઓકે ઓકે ઓકે. થેન્ક યુ પ્રભુજી. યસ, હરે થેન્ક યુ. થેન્ક યુ આરતી માતાજી. એની ઉપર તો બધું આઈ થિંક બધું આવી ગયું છે પ્રભુજી. એક તેજસ પ્રભુ, તમારા જે પ્રશ્ન હતો પેલું કરેક્શન માટે, પણ આઈ રિગ્રેટ કે કદાચ કરેક્શન્સ તો નહીં જ થઈ શકે. હાવેવર તમારા જો પાસિંગ માર્ક્સ થઈ ગયા હોય તો પછી કોઈ ચિંતાની જરૂર નથી. તમને જાતે તો ખ્યાલ જ છે કે તમને પ્રશ્નનો સાચો જવાબ મળી ગયો છે. ચેપ્ટર 16 ની અંદર પૂછ્યું છે તો ફરીથી આપી શકો છો ને તમે. એ જ ચેપ્ટર નથી થતું. હા, તો કદાચ પાસિંગ માર્ક આવી ગયા હશે એટલે નહીં કરવા દે પ્રભુજી. એવું છે? હા, 1 to 12 જે છે ને, 1 to 12 ના સ્કોરિંગ ગણવામાં આવશે આના માટે, લેવલ 2 માટે. એટલે 1 to 12 માં તમારે 40 થી પ્લસ આયા હોય તો કોઈ, હા, એમાં તો બધા વધારે 70 આસપાસ. હા, તો એનું કોઈ પ્રોબ્લેમ નથી તમારે. ઓકે, રાઈટ. અને એટલે જ હું ક્વેશ્ચન, બાકી કોઈ ક્વેશ્ચન નથી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે. સીમા માતાજી, તમારે કંઈ કહેવાનું છે? ના ના, આજે કોઈ ક્વેશ્ચન નથી. ઓકે, હા, ઠીક છે પ્રભુજી, તો વી આર ડન ફોર ધ ડે. ઓકે. વાંછા કલ્પતરુભ્યશ્ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. તમારો ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ખૂબ આભાર. ધન્યવાદ બધાનો. ધન્યવાદ જયશ્રી માતાજી. થેન્ક યુ. થેન્ક યુ. થેન્ક યુ. અરે પ્રભુજી, તમે અમારો ધન્યવાદ ન માનો, આવો અમને લાભ ક્યાં મળે ભાઈ? બે બાજુ છે માતાજી, બધે જણાને લાભ મળે છે, એવું છે. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ. થેન્ક યુ.